श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्विताश्च नमो विष्णुपादाय कृष्ण श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्वे ने। श्रील हरे कृष्ण। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण प्रभुजी, ग्रुपમાં મૂકી દીધું છે આપણે એકાદશી માટેનું. ઓકે, ધન્યવાદ પ્રભુજી. બધા જોવા વિનંતી. हरे कृष्ण संजय प्रभुजी, हरे कृष्ण दीपिका माताजी। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 12, જેનું નામ છે ભક્તિ યોગ। આ અધ્યાય સૌથી નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક છે, અને આની જેમ જ આપણે 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ પણ આપણે એમાં પણ ફક્ત 20 શ્લોક છે। આ અધ્યાય બહુ પ્રિય અધ્યાય હોય છે ઘણા લોકોનો, જે લોકો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે। શું કામે તો કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક એક સ્ટેપ બાય સ્ટેપ સમજાવે છે કે ભાઈ જો તારાથી આવી રીતે ભક્તિ થાય તો સૌથી સારું, પછી આવી રીતે ન થાય તો આવી રીતે કર તો વધારે સારું, એમ કરીને અલગ અલગ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6 સ્ટેપ વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ એ રીતે। સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ અનન્ય ભક્તિથી શરૂઆત કરે છે, એમ કરીને આસ્તે આસ્તે પછી જેમ આપણે એક એક પગથિયું નીચે ઉતરીએ એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક એક આપણને નીચેના લેવલ બી સમજાવે છે। પછી સાધના ભક્તિ આવે છે, પછી નિષ્કામ કર્મ યોગ આવે છે, પછી જ્ઞાન યોગ આવે છે। એવી રીતે કરીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6 સ્ટેપ સમજાવશે કે કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકીએ અને કેવી રીતે આપણે એમાં પ્રગતિ કરી શકીએ, આપણે કયા લેવલમાં છીએ આપણે જાણી શકીએ અને કયા લેવલમાં આપણે પહોંચવાનું છે, અને એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આમાં જણાવે છે। અને પછી સાથે સાથે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ સારા ભક્તોના, જે ભગવાનને બહુ જ પ્રિય છે, ભગવાનને બહુ ગમે છે એવા ભક્તોના 16 આપણને લાક્ષણિક વર્ણવશે, એટલે કે કેરેક્ટરિસ્ટિક ફીચર આપણને જણાવશે કે આવા ભક્તોમાં જો આવા ગુણો હોય તો એવા ભક્તો મને બહુ પ્રિય છે અથવા એવા ભક્તો મને બહુ ગમે છે। તો એ રીતે આપણે શરૂ કરીએ આજે શ્રીમદ ભગવદ ગીતાનો 12મો અધ્યાય, જેનું નામ ભક્તિ યોગ છે। તો આ અધ્યાય આપણે અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે। અર્જુનને પૂછ્યું, જેઓ આપણી ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, એટલે કે બે બાજુ આપણને અર્જુન વર્ણવે છે ભગવાનના ભક્તો તરીકે। એક પ્રથમ બાજુમાં વર્ણવે છે કે ભગવાનની સદૈવ એટલે કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિમય સેવામાં તત્પર રહેલો હોય છે, એમાં પ્રવૃત્ત થયેલો હોય છે એક તરફ, અને બીજી બાજુ કહે છે કે જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનની ઉપાસના કરતા હોય,
આ બેમાંથી કોને વધારે પૂર્ણ સિદ્ધ માનવા, એટલે કે કોને વધારે આગળ પડતો માનવું અથવા કોને વધારે સિદ્ધિ પ્રાપ્ત કરેલો જાણવો જોઈએ આપણે. તો હવે આ અર્જુનના મનમાં પ્રશ્ન ક્યાંથી ઉઠે છે? આપણે કોણ કહેશે મને ગઈકાલે આપણે 11મો અધ્યાય જોયો, આપણે વિશ્વરૂપ દર્શનનો આપણે ભગવાન શ્રી કૃષ્ણનો આપણે દર્શન નિહાળ્યું આપણા મનના ચક્ષુઓ દ્વારા. તો એ અધ્યાયમાં એવો કયો શ્લોક હોય છે કે જેનાથી અર્જુનને આ પ્રશ્ન ઉભો થાય છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? બહુ સહેલો પ્રશ્ન છે આમ તો. પ્રયત્ન કરી શકો છો, ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો અથવા અનમ્યુટ કરીને બોલી શકો છો. કૃષ્ણ. હરે કૃષ્ણ. 11મા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન જોયું, પ્રભુને સગુણ સ્વરૂપે જોયા. પ્રભુ એમની સામે પ્રત્યક્ષ ઉભા છે ને એમાં આખું બ્રહ્માંડ સમાયેલું છે. એટલે અર્જુનને કદાચ મનમાં એમ થયું હોય કે ભગવાનને મૂર્તિ સ્વરૂપે જોવા કે એમનો નિરાકાર સ્વરૂપે જોવા. એટલે કદાચ એને પૂછ્યું હોય કે બેમાંથી ઉત્તમ વેદતા કોણ છે, કારણ કે એને કારણે એક ચોઈસ એને મળે. ઓકે, સરસ માતાજી, સરસ પ્રયાસ કર્યો. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપના દર્શન નિહાળ્યા પછી અર્જુનને એમ થાય કે ભાઈ લોકો ભગવાનની નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં શું કામે ભક્તિ કરે છે અથવા શું કામે તપસ્યા કરે છે અથવા ઉપાસના કરે છે આપણે. તો એ પણ બરાબર છે આપનો પ્રશ્ન થોડા ઘણા અંશે. અને એક પર્ટિક્યુલરલી એક શ્લોક એકદમ સ્પેસિફિક હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મારા આ રૂપમાં તારે મારી ભક્તિ કરવી જોઈએ. તો એ કયો શ્લોક હતો આપણે? નાહમ વેદૈન તપસા ન દાનેન ચેજ્જજા શક્યમ એવમ વિધો દ્રષ્ટુમ દ્રષ્ટવાનસી મામ યત. કદાચ એ હતું તપ વડે, યજ્ઞ વડે, વેદ વડે હું જોવાને શક્ય નથી, પણ ફક્ત ભક્તિ વડે જોવાને શક્ય છે. કે કદાચ મારું ઇન્ટરપ્રિટેશન ખોટું હોય. ઓકે, ચાલો, એ પણ છે, હોઈ શકે આપણે એ બી. અને આપ માતાજી આપ 11મા અધ્યાયનો ગઈકાલના 54મો શ્લોક જો આપણે એકદમ છેલ્લો, એટલે 55મો છેલ્લો શ્લોક હતો અને પણ એની પહેલા આપણે 54મો શ્લોક આપણે ગઈકાલે લીધેલો હતો આપણે. તો 54મો શ્લોક શું કહે છે? બોલો. ત્વન્યયા શક્ય અહમ એવમ વિધો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે શત્રુને તપાવનાર અર્જુન, અનન્ય ભક્તિ વડે જ એ પ્રકારે તત્વથી જાણવા, જોવા ને પ્રવેશ કરવા, ભક્તિ પર પ્રભુએ બહુ ભાર મૂક્યો છે. અત્યાર સુધીના આપણે 10 અધ્યાય સુધીમાં આપણે જ્ઞાન અને કર્મ જોયું. બરોબર, ઓકે, ધન્યવાદ માતાજી. તો ડેફિનેટલી આ શ્લોકમાં ભગવાન એકદમ સ્પેસિફિકલી કહે છે કે જે રૂપમાં તારી સામે અત્યારે હું ઉભો છું, એટલે કે વિશ્વરૂપમાંથી ભગવાન શ્રી કૃષ્ણ ચતુર્ભુજ રૂપ જોવા દેખાડે છે અર્જુનને જેની ઈચ્છા હતી પ્રમાણે. પછી ચતુર્ભુજ રૂપમાંથી પોતે દ્વિભુજા રૂપમાં અથવા શરીરધારી રૂપમાં અર્જુનની સામે ફરીથી પ્રગટ થાય છે. એટલે કે આ રીતે ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પેસિફિકલી કહે છે, પહેલા કહે છે કે ભાઈ વેદાધ્યાન દ્વારા નહીં, કે યજ્ઞ દ્વારા નહીં, કે દાન દ્વારા, કે નહીં કે આવી કોઈ તપસ્યા દ્વારા તું મને જાણી શકીશ. અને 54મા શ્લોકના એકદમ સ્પેસિફિકલી કહી દે છે માત્ર ભક્તિ દ્વારા જ તું મને આ મારા મૂળ રૂપમાં તું મને પ્રાપ્ત કરી શકીશ. જે ભગવાનનું મૂળ રૂપ એટલે કે દ્વિભુજા રૂપ જે હતું, શરીરધારી રૂપ હતું, એ રૂપમાં તું મને જોઈ શકીશ અને પ્રાપ્ત કરી શકીશ કેવળ ભક્તિ દ્વારા જ. એટલે આના દ્વારા પછી હવે અર્જુનને પ્રશ્ન ઉભો થાય છે કે ભાઈ બરાબર છે, જે લોકો આવી રીતે ભગવાનની ભક્તિમાં તત્પર છે, પણ જે લોકો બીજા નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં અથવા એ લોકો કેવી રીતે ભગવાનની ભક્તિ રીતે કરતા હોય છે અથવા ઉપાસના કરતા હોય છે, તો ભગવાનને પ્રકાશ તરીકે, લાઇટ તરીકે, એનર્જી તરીકે, ઉર્જા તરીકે એ લોકો જ સમજે છે. અને એમાં વિલીન થવાનો એ લોકોનો પ્રયત્ન હોય છે કે ભાઈ હું એવી જ રીતે તપસ્યા કરી અથવા ધ્યાન ધરી અને ભગવાનમાં હું વિલીન થઈ જાઉં. જે આપણે 6ઠા અધ્યાયમાં સરસ રીતે જાણ્યા હતા. આપણે 6ઠા અધ્યાયમાં આપણે અષ્ટાંગ યોગ લીધેલો હતો. અષ્ટાંગ યોગમાં આપણે 8 સ્ટેપ જાણ્યા હતા આપણે. તો 8 સ્ટેપ કોને યાદ છે અત્યારે અષ્ટાંગ યોગના? પ્રભુજી બોલો. જી પ્રભુજી બોલો ને, ખૂબ ખુશી થશે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધ્યાન, સમાધિ. વાહ, બહુ સરસ. અક્ષય પ્રભુજી બોલો ને? હા, અક્ષય પ્રભુ. ઓકે, ધન્યવાદ પ્રભુજી. તેમાં જે છેલ્લું જે હોય છે એમાં શું છે? શોષણ, એટલે કે એમાં એબ્ઝોર્બ થઈ જવું. એટલે કે જે લોકો આવી રીતે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનની અથવા ઉર્જા અથવા શક્તિના રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની અથવા તપસ્યા કરે છે અથવા ધ્યાન ધરે છે, એ લોકો એમાં
વિલીન થઈ જાય છે અથવા એબ્ઝોર્બ થઈ જાય છે એવી રીતે. તો આના સંદર્ભમાં બી આપણે એક્ઝામ્પલ લઈએ કે માની લો આપણે એક સૂરજના પ્રકાશ તરીકે આપણે એ લોકો જોવે છે અથવા એક લાઇટ એનર્જી ઉર્જા તરીકે જોવે છે ભગવાનને. હવે આપણે જેમ જેમ માની લો આપણે સૂરજ તરફ આપણે આગળ વધીએ, એક એકદમ પ્રકાશમય અને એકદમ તેજમય અને ઘણી ઉષ્ણતા ને બધું હોય આપણે, તો આપણે જેમ જેમ એની તરફ આપણે આગળ વધીએ તો પછી શું છે, આપણે આસ્તે આસ્તે શું છે, એટલી બધું આપણે ગરમી ને બધું વધી જાય કે અલ્ટિમેટલી આપણે બધા ચીજોનો કંઈક ને કંઈક એક મેલ્ટિંગ પોઈન્ટ હોય આપણે, એટલે કે આગળ આગળ જેમ જેમ વધે એમાં શું, એ પીગળતા જાય અને એ પીગળીને પછી એમાં સમાઈ જાય. એટલે કે એ લોકો, જે લોકો માની લો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં હોય તો એ લોકો એમાં સમાઈ જાય અથવા તેમાં વિલીન થઈ જાય. એવી રીતે એ લોકો ભગવાનને પ્રાપ્તિ કરી. આમાં આપણે બરફનો બી એક્ઝામ્પલ લઈ શકીએ, જેમ કે બરફનો આપણે હોય ગાંગડો, માની લ્યો એના આઈસ બોક્સમાંથી કે એમાંથી આપણે બહાર કાઢીએ તો પછી કેમ આસ્તે આસ્તે પીગળવા માંડે અને શેમાં મળી જાય, તો કે જે બહારનું જે એક્સટર્નલ વાતાવરણ હોય એમાં પછી એ પ્રમાણે પાણી રૂપે અને પછી ઓર તડકો આવે એટલે પછી એનું પણ બાષ્પીભવન થઈ જાય અને એ પછી હવામાં મળી જાય. એટલે કે એવી જ રીતે આ લોકો જે ઉપાસના કરતા હોય છે આવી રીતે એમાં વિલીન થઈ જાય છે અથવા મળી જાય છે. પણ જે લોકો ભગવાનની ભક્તિ કરતા હોય છે એ લોકો, એટલે કે આ બે ટાઈપના અર્જુન વર્ણવે છે અને એમાં કોણ સિદ્ધ છે એ ભગવાનને પૂછે છે. તો આનો પણ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે બીજા શ્લોકમાં કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં, એટલે કે સાકાર એટલે કે આકાર છે, નિરાકાર અથવા નિર્ગુણ નથી, પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર કટ જવાબ આપી દીધો, એકદમ જેને કોઈ જાતનું કિંત પરંતુ ડાઉટ કન્ફ્યુઝન વગર, કે ભાઈ જે લોકો આવી રીતે ભક્તિમાં પરોવાયેલા હોય છે, મારી સાધના કરે છે, મારી પૂજા કરે છે, મારી સ્તુતિ કરે છે અને એવી રીતે મને પૂજે છે પૂરેપૂરું શ્રદ્ધાપૂર્વક અને આસ્થાપૂર્વક, એ મારી દ્રષ્ટિએ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે કે સુપરલેટિવ, એટલે કે સારી પોઝિશનમાં ભગવાન શ્રી કૃષ્ણે મૂકી દીધા. હવે ભગવાન શ્રી કૃષ્ણ બીજાને પણ વર્ણવશે. તો ત્રીજા શ્લોકમાં જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એના માટે બી શું કે છે એ બી જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ. તો ત્રીજા અને ચોથા શ્લોકમાં કે છે, પરંતુ જે લોકો ઇન્દ્રિયોને વશમાં રાખીને, આપણે અષ્ટાંગ યોગમાં સરસ રીતે જાણ્યા હતા જે પ્રમાણે અક્ષય પ્રભુજી આપણને 8 સ્ટેપ કીધા, આપણે યમ નિયમથી લઈને આપણે સમાધિ સુધીના, તો એ બધા 8 સ્ટેપમાં આપણે આપણી પોતાની ઇન્દ્રિયોને વશમાં કરવાની હોય છે. જે આપણે પ્રત્યાહાર પછીનું, જે આપણે પ્રાણાયામ પછીનું જે સ્ટેજ હતું પ્રત્યાહાર, ત્યારે આપણે પૂરેપૂરી આપણી ઇન્દ્રિયોને પાછી ખેંચી લઈએ છીએ ભૌતિક દુનિયાથી અને આપણે અલિપ્ત થઈ જઈએ છીએ. તો એવી રીતે આપણે ઇન્દ્રિયોને વશમાં કરીને આપણે ધ્યાન કરી શકીએ તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને, એટલે કે બધામાં એક જ જીવનો વાસ જોવે, બધામાં સમત્વ ભાવ કેળવેલો હોય અને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત, એટલે કે મનની અંદર અંદર તે અવ્યક્ત રૂપની, એટલે કે પૂર્ણ રીતે પૂજા કરે છે. એટલે કે એકમાં કોઈ આકાર અથવા સાકાર નિર્ગુણ રૂપમાં નહીં, પરંતુ અવ્યક્ત, એટલે કે જે આપણને દેખાય નહીં એવી રીતે એ પોતે મનમાં ને મનમાં ધ્યાન ધરે છે, જે ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. ડેફિનેટલી આવી કોઈ અકલ્પનિત ચીજ આપણે કરી શકીએ, કારણ કે કોઈ કલ્પેલી ચીજ હોય, આપણે જેમ કે માની લો ભગવાનનું દેહધારી રૂપને આપણે કલ્પી લે તો આપણી સામે ફોટો આવે કે પિક્ચર આવે કે કંઈક આવે, પણ આ તો શું, એ બધાથી આપણે અકલ્પીય, એટલે કે ભાઈ આપણે જેને કહે ને કે આપણી ઇન્દ્રિયોથી બહારને રૂપમાં આપણે, એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઇન્દ્રિય અનુભૂતિના પરે છે. પછી શું છે, એટલે કે કોણ છે ઇન્દ્રિય ભૂતિના પરે, તો કે ભગવાન શ્રી કૃષ્ણને એવી રીતે વર્ણવે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, એટલે કે આપણે કલ્પી બી ન શકીએ, અપરિવર્તનશીલ, અચલ તથા ધ્રુવ છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તેવું એટલે કોણ, કે જે લોકો આવી રીતે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય એ લોકો. આવી રીતે સારા કર્મો કરીને અને ભગવાનની આપણે તપસ્યા કરીને એ લોકો ડેફિનેટલી અંતે ભગવાનને પણ પ્રાપ્ત કરે છે નિરાકાર અને નિર્ગુણ રૂપમાં, કારણ કે એમાં વિલીન થઈ જાય છે અને સમાધિ અવસ્થા સુધી પહોંચી જાય છે. તો એટલે કે એને પણ એન્ડ રિઝલ્ટ તો સેમ જ મળે છે. પહેલાને પણ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે, આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે, પણ આ બીજા રસ્તામાં વાંધો શું છે એ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને વર્ણવશે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્યોના પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત હોય છે, એટલે કે જે લોકો આવી રીતે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનની પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ છે. એટલે કે ડેફિનેટલી એના માટે બહુ પ્રોબ્લેમેટિક છે અથવા બહુ કષ્ટપ્રદ, એટલે કે ડિફિકલ્ટી ને એવું વાળું છે. હવે એનું શોર્ટમાં સંક્ષિપ્તમાં રીઝન બી આપે છે કે દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર છે. એટલે કે જ્યાં સુધી આપણું શરીર છે
ત્યાં સુધી આવી રીતે ભગવાનની તપસ્યા કરવી, ભગવાનની સાધના કરવી અને નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં આપણે પ્રાપ્ત કરવા. અને પણ આપણે કલયુગમાં આપણે 6થા અધ્યાયમાં જાણી ગયા હતા કે અષ્ટાંગ યોગ આજની તારીખમાં કલયુગમાં બી આપણે કેટલો ઇમ્પ્રેક્ટિકલ ચીજ છે, અથવા તો આપણે આપણી પાસે એવા કોઈ સાધન સગવડ બધું કઈ છે નહીં, મનને એવી રીતે આપણે કંટ્રોલમાં બી નથી રાખી શકતા. તો આવી રીતની તપસ્યા આપણે કરવી કેટલી દુષ્કર છે અથવા કેટલી ડિફિકલ્ટી છે. તો એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણએ આપણને એ જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે આગળ વધવાની કોશિશ કરે છે એના માટે કેટલું કષ્ટદાયક હોય છે એ રીઝનની સાથે આપણને અહીંયા સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 6થા અને 7મા શ્લોકમાં કહે છે, પરંતુ જે મનુષ્યો, એટલે કે હવે બંને ચીજ સમજાવ્યા પછી હવે આપણને કહે છે કે વધારે કેવી રીતે સારું છે એ આપણને સમજાવે છે. એટલે કે જે લોકો ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય છે, ભગવાનની સેવા કરવામાં પ્રવૃત્ત હોય છે, એ લોકો માટે ભગવાન શ્રી કૃષ્ણ બીજો પ્લસ પોઈન્ટ બી આપણને જણાવે છે અહીંયા કે પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને, એટલે કે એકદમ નિષ્કામ કર્મયોગ કરતા હોય, બધા કર્મો ભગવાનને અર્પિત કરી દે અને એના ફળ સ્વરૂપે કાંઈ બી ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી ફળ મળે તો એને પણ પ્રેમપૂર્વક સ્વીકારીને એ પણ સમર્પિત કરે અને પ્રસાદ રૂપ તરીકે એને ગ્રહણ કરે. આ બધું આપણે નિષ્કામ કર્મયોગમાં 3જા અને 5મા અધ્યાયમાં સરસ રીતે બધું સમજી ગયા હતા આપણે. એટલે કે કેવી રીતે આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને બધા કર્મો આપણે ભગવાનને અર્પિત કરવાના છે એ રીતે. તથા એટલે કે સાથે સાથે હવે શું કરવાનું છે નિષ્કામ કર્મયોગની સાથે અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી. એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિ કરતા હોય અને ભગવાનની સેવામાં લાગેલા હોય. પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન ધરે છે. એટલે કે હંમેશા પોતાનું મન ભગવાનમાં જ પરોવાયેલું રાખે છે અને કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન અને ધ્યાન કરી રાખે છે. આપણે મનમાં ને મનમાં આપણે પ્રમાણે ભગવાનનો મહામંત્રનો જપ કરતા હોય એ રીતે આપણે લઈ શકીએ. તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. એટલે કે હવે સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ એક એડિશનલ પ્લસ પોઈન્ટ બી બતાવે છે કે જો આવી રીતે ભગવાનની આપણે સાકાર રૂપમાં અથવા તો દેહધારી રૂપમાં, દ્વિભુજા રૂપમાં જો ભગવાનની ભક્તિ કરીએ અને એવી રીતે આપણે આપણા કર્મ કરીએ તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ મૃત્યુ લોકમાંથી જે પ્રમાણે ફરીથી આપણે આવવું ન પડે એટલા માટે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાવ છું. એટલે કે આપણે ઇન્સ્ટન્ટ આપણને રિઝલ્ટ મળી જાય છે જો આવી સરસ રીતે આપણે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય તો. હવે કેવી રીતે ભક્તિમાં પરોવવાનું છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12મા શ્લોક સુધી આપણને અલગ અલગ લેવલ સમજાવશે આપણને. સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ટોપ મોસ્ટ ઓફ ધ ઉચ્ચતર લેવલથી શરૂ કરે છે 8મા શ્લોકમાં, જેમાં અનન્ય ભક્તિ તરીકે કહેવાય છે. તો હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આપણે અલગ અલગ લેવલ સમજીએ કે કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ આપણે. તો સૌ પ્રથમ અહીંયા પહેલું આવે છે આપની સામે અહીંયા જોજો ઉત્તમ ટોપ મોસ્ટમાં અનન્ય ભક્તિ તરીકે નંબર 1 લખેલું છે અને 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. એટલે કે જો આપણે જે કાંઈ પણ આપણી કોઈ પણ જાતના તર્ક વિતર્ક વગર કે ભાઈ આમ કેમ થયું, એવી રીતે કેમ થયું, મેં આમ કર્યું તો આમ થયું ને આવું બધું, આવા કોઈ જાતના તર્ક વિતર્ક એટલે કે આપણી બુદ્ધિ ચલાવ્યા વગર, એટલે કે આપણે સમગ્ર બુદ્ધિ આપણે ભગવાનમાં પરોવી દેવાની છે અને મનને પણ શેમાં સ્થિર કરવાનું છે તો કે ભગવાનની ભક્તિમાં જ આપણે સ્થિર કરવાનું છે. અને કન્ટિન્યુઅસલી એવી રીતે જો ભગવાનની આપણે ભક્તિ કરતા હોઈએ આપણા મન દ્વારા, આપણા બુદ્ધિ દ્વારા, આપણા કાર્યો દ્વારા, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ જાતના સંદેહ વગર, એટલે કોઈ જાતના ડાઉટ વગર મારામાં નિવાસ કરીશ. એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણની સાથે આપણને રહેવાનો મોકો ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપે છે એ રીતે અહીંયા સમજાવે છે. હવે આના સંદર્ભમાં એક દાખલો લઈએ આપણે કે માની લો આપણને કોઈ વ્યક્તિ આપણને બહુ સરસ ગમતું હોય અને આપણને આપણું માનીતું વ્યક્તિ ને બધું હોય, આપણે એને એકદમ આઈડિયલ માનતા હોય, તો એ જયારે કોઈક આપણને ઇન્વાઇટ કરે અને આપણે એના ઘરે જઈએ અને આપણને ત્યાં એમની સાથે બધી ગમે, એની આપણી સારી મહેમાનગતિ કરે, બધું કરે. હવે પછી જયારે આપણે ત્યાંથી પાછા વળતા હોઈએ ત્યારે આપણા મનમાં થાય ને કે હજી 2 દિવસ રોકાઈ જાઓ, હજી 1 દિવસ રોકાઈ જાઓ, હજી તો મારે ઠીક છે ઓલા કામ આમ છે, અને એ પણ વ્યક્તિ બી આપણને આવી રીતે આગ્રહપૂર્વક ને બધું કહેતા હોય તો આપણું
આપણું બી મન ત્યારે થઈ જાય કે ચાલો હજી થોડુંક એક્સટેન્ડ કરી લઈએ આ ટ્રીપને આપણે, અને થોડુંક હજી ઓર રોકાઈ જઈએ આપણે. તો એની સાથે આપણને રહેવાની છે ને બહુ ઓર સરસ રીતે ગમે. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આવી રીતે જો આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ અને એકવાર ભગવાન શ્રી કૃષ્ણને આપણે પ્રાપ્ત કરી લઈએ તો આપણને આનંદ જ આનંદ હોય છે. જેમ ભગવાન શ્રી ફોટામાં બી આપ જોઈ શકો છો, આ બધા ભગવાન શ્રી કૃષ્ણના જે બાળ મિત્રો છે, ગોવાળિયા મિત્રો છે, એ લોકો શું કરતા આખો દિવસ સરસ રીતે આવી રીતે પોતાની પ્રવૃત્તિમાં રહેતા, રમતા કરતા, એન્જોય કરતા, ખાતા પીતા ને બધું કરતા. કોઈ જાતનું કાંઈ દુઃખ નહીં, કોઈ ટેન્શન નહીં, કાંઈ નહીં. કારણ કે ભગવાન પ્રાપ્ત થઈ જાય અને ભગવાનની સાથે આપણને રહેવાનો સમય મળે, એમની સાથે સમય વિતાવવાનો મળે, તો પછી એનાથી ઉચ્ચતર આપણને જોવે શું. એટલે કે આવી રીતે જો ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ, આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ, તો હંમેશા આપણને ભગવાનની સાથે એમના ધામમાં, ગોલકધામના વૈકુંઠ લોકમાં અથવા કૃષ્ણ લોકમાં આપણને એમની સાથે જ આપણને રહેવાનો સરસ મજાનો મોકો મળે. આનાથી વધારે આપણે શું હોય? આપણા જીવનનું ઉચ્ચતર લક્ષ્ય આપણે એ જોઈ શકીએ આપણે. એટલે કે આપણે અનન્ય ભક્તિ આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ એક પગથિયું નીચે ઉતરે છે. તો એમાં કહે છે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો, એટલે કે એક એક જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો તું આમ કરી શકતો વધારે સારું, પણ આમ ન કરી શકતો તો આમ કર. એવી રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ એક એક સ્ટેપ નીચે આવીને ભક્તિના આપણને અલગ અલગ લેવલ સમજાવશે. તો આમાં 9મા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ એક સ્ટેપ નીચે આવીને ઉતરતું આપણને લેવલ સમજાવે છે અનન્ય ભક્તિથી આપણને. અને એનું નામ બી આપણે આપની સામે ત્યાં સ્ક્રીનમાં આવી ગયું હશે, સાધના ભક્તિ. આપણે એટલે કે અવિચળ ભાવે મારામાં મનને મારામાં સ્થિર કર, તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર, એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કરે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ બધા આપણા જે શાસ્ત્રોમાં જે બધી વિધિ વિધાનોનું કેવી રીતે ભગવાનની પૂજા કરવી, સેવા કરવી, અર્ચના કરવી, એ બધી ચીજો આપણે વર્ણવેલી છે. જેમ કે દાખલા તરીકે આપણે પિક્ચરમાં બી જોઈએ, સવારના પોરમાં ઉઠીને આપણે મંગળા આરતીથી લઈને આપણે શયન, આપણા 8 દર્શન થતા હોય, અલગ અલગ આપણે દર્શન કરીએ, સાથે સાથે આપણે ભગવાનને સરસ મજાનો ભોગ ધરાવીએ. તો આ બધો ભગવાનની આપણે સ્તુતિ, પ્રાર્થના, અર્ચનામાં આવી ગયો. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, ભગવાનનું આપણે કીર્તન ગાઈએ, ભગવાનના આપણે જપ સ્મરણ કરીએ, એ પ્રમાણે આ બધી ચીજ આપણે સાધના ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયું અને સાધના ભક્તિનો એક પાઠ તરીકે આપણે આવી ગયું. તો આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી રીતે વિધિ વિધાનોનું પાલન કર. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફળ તરીકે શું કહે છે? એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. એટલે કે શું છે, હવે આપણી જે ઈચ્છા હોય ને એ ઓર આમાં જેમ જેમ આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા રહીએ ને, આવી રીતે બધા વિધિ વિધાનોનું પાલન કરીને એવી રીતે ભગવાનને પામવાની છે ને ઈચ્છા આપણામાં વધારે ને વધારે પ્રબળ થતી જાય. આજે તમે જોજો, કોઈ એક નાનું છોકરું હોય, માની લો આપણે સ્કૂલમાં પેલા આપણે ભણતું હોય ત્યારે એને એકમાં પેલા એનો ક્લાસમાં રેન્ક આવતો હોય 10 લેવલ સુધીમાં, પછી ઓર થોડી મહેનત કરે તો ટોપ 5માં આવતો હોય, પછી એને ઓર થોડી મહેનત કરે, કારણ કે એકવાર પછી 10માંથી પછી ટોપ 5માં જેવો જેવો આગળ વધે એને હવે શું થાય કે હવે તો મારે ફર્સ્ટ રેન્ક લાવીને જ રહેવું છે, હવે તો હું આવીને જ રહીશ. ઓર મહેનત કરે તો પછી ટોપ 3માં આવે, ઓર મહેનત કરે તો કદાચ હોઈ શકે તો એકદમ પછી ફર્સ્ટ રેન્કમાં બી આવી શકે. એટલે કે પછી જેમ જેમ આપણી માર્ગમાં આપણે આગળ વધીએ ને, આપણી ઈચ્છા છે ને બહુ પ્રબળ થતી જાય અને આપણને અંદરથી જ લાગે કે ના ભાઈ હવે હું ઓર સારું ને ઓર સારું ને ઓર સારું સરસ રીતે કરું અને એવી રીતે ભગવાનને જેટલા જલ્દી હોય એવી રીતે હું પ્રાપ્ત કરું. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજા લેવલમાં સમજાવે છે. પછી હવે આવે છે આપણે 10મો શ્લોક, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને નિષ્કામ કર્મ યોગ કહે છે. એટલે કે એમાં પણ જો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે, એટલે કે આમાં પણ હવે જો એ પણ તું ન કરી શકતો તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થા સિદ્ધિને પ્રાપ્ત કરી શકીશ. એટલે કે આમાં તમે જોજો ફર્સ્ટ લેવલ અને થર્ડ લેવલ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલામાં શું કીધું? નિસંદેહ મારી સાથે તું નિવાસ કરીશ. અને આમાં પણ શું કહે છે? તું પણ પૂર્ણ અવસ્થા પ્રાપ્ત કરીશ. એટલે કે ઓલમોસ્ટ નિષ્કામ કર્મયોગને ભગવાને આપણે શું કહેવાય અનન્ય ભક્તિના લેવલ સુધી આપણે સરખાવી દીધેલો છે આ શ્લોક દ્વારા આપણને. જો આપણે વચ્ચેનો જે ઇન્ટરમીડિયેટ સ્ટેપ છે, જેમ આપણે કીધું ને બાળક હજી
ટોપ 3 માં આવ્યું હોય પછી જરાક હજી મહેનત કરે ને તો તરત પછી નંબર 1 રેન્ક એને આવી જાય, એટલે નંબર 2 પોઝિશનની ઓટોમેટિકલી સરપાસ કરી જાય અથવા ઓળંગી જાય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે આ શ્લોકમાં વર્ણવેલું છે કે જે નિષ્કામ કર્મયોગને પણ આપણે ઇક્વલ કેટેગરીમાં અથવા અનન્ય ભક્તિની કેટેગરીમાં ભગવાન શ્રી કૃષ્ણે મૂકી દીધેલો છે આપણે. તો હવે અહીંયા જે પ્રમાણે પિક્ચર છે આપણે એને પેલા સમજી લઈએ સરસ રીતે કે નિષ્કામ કર્મયોગ કેવી રીતે આપણે થતો પેલા. કારણ કે પહેલાના સમયમાં શું છે, આપણે પર્ટિક્યુલરલી દ્વાપર યુગમાં જોયા હતા કે દ્વાપર યુગમાં ઘણા બધા એવા મંદિરો બન્યા હતા અને મંદિરનું છે ને નિર્માણનું કાર્ય ને બધું ચાલતું આપણે, અને મંદિરનું જે નિર્માણ કાર્ય ચાલતું એમાં બધા લોકો છે ને પોતપોતાના હિસાબે પ્રવૃત્ત થતા આપણે, અને કંઈક ને કંઈક પોતાનું છે ને યોગદાન આપતા. માની લો પોતાને કોઈક એવું એક્સપર્ટ ટાઈપનું નોલેજ હોય ચિત્રકામ કે કળા કામ કરવામાં, તો એ પ્રમાણે પોતાનું યોગદાન આપતા. કોઈકને કંઈક બીજી પ્રમાણેની વિદ્યા હોય તો એ પ્રમાણેનું કામ યોગદાન આપતા, કોઈકનું કંઈક દ્રવ્ય હોય તો એ પ્રમાણેનું યોગદાન આપતા. એટલે કે અલગ અલગ રીતે આવી રીતે મંદિરના નિર્માણમાં કામમાં એ લોકો પોતે પ્રવૃત્ત થતા અને એવી રીતે નિષ્કામ કર્મયોગ કરતા અને એમાં પ્રવૃત્ત થઈને આપણે કહી શકીએ કે એઝ ગુડ એઝ આપણે અનન્ય ભક્તિના લેવલમાં પહોંચી શકતા. તો આના સંદર્ભમાં આપણે સૌથી પહેલા આપણે જાણી લઈએ, આપણે જેમ અત્યારે ઇસ્કોનના આપણે જે મેંગલુર સ્થિત જે મંદિર છે આપણે ઇસ્કોનનું, એના જે પ્રમુખ નમનિષ્ઠા દાસ જે છે એ પણ એક આવું સરસ મજાનું આપણે મંદિરનું બેંગ્લોરમાં નિર્માણ કરવા જઈ રહ્યા છે અને એનું ઘણે અંશે કામકાજ બી શરૂ થઈ ગયું છે. આપણે લગભગ આજથી વર્ષ દિવસ પહેલા ભૂમિપૂજન ને બધું થયું હતું આપણે, એનું પણ આપણે લાઈવ ક્લાસીસ ને બધું આપણે લાઈવ રેકોર્ડિંગ ને બધું આપણે જોયેલું હતું, એ લોકોએ આપણે દેખાડ્યું તેમાં. તો આજની તારીખમાં બી એના ઘણું બધું આપણે કાર્ય આગળ વધી રહ્યું છે. તો આમાં પણ છે ને આપણે જોડાઈ શકીએ છીએ, જે પ્રમાણે આપણી યથાશક્તિ હોય એ પ્રમાણે આપણું પોતપોતાનું આપણે દ્રવ્ય દાન કે કાંઈ બી આપણે યોગદાન કરીને આપણે એમાં જોડાઈ શકીએ છીએ. તો આના સંદર્ભમાં છે ને આપણા જે ગ્રુપના એડમિન છે તેજસ પ્રભુજી, એમને હું વિનંતી કરીશ કે એમની પાસે એક વિડીયો છે. અત્યારે હું મારી ટેમ્પરરી મારી સ્ક્રીન સ્ટોપ કરી દઉં છું અને તેજસ પ્રભુજીને વિનંતી કરીશ કે એક આપણે મંદિર નિર્માણનો જે વિડીયો અત્યારે આપણે મંદિરનું કાર્ય ચાલી રહ્યું છે એ વિડીયો આપની બધાની સાથે શેર કરે. હા પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ તેજસ પ્રભુજી. આપણે પછી આગળ વધશું. પ્રભુ મારી સ્ક્રીન વિઝિબલ છે? હા, દેખાય છે. એરર આવશે. હા પ્રભુ, સ્ક્રીન વિઝિબલ છે મારી? હા, દેખાય છે. જરા ફૂલ સ્ક્રીન કરશો તો વધારે સારું. એમાં હા, હવે પ્રભુજી? હા હવે દેખાય છે બરોબર. ઓલા આપણે પેલા નમનિષ્ઠા દાસ પ્રભુજીનો ફોટો હતો એ. આ નમનિષ્ઠા દાસ પ્રભુજી છે, ત્યાંના પ્રમુખ આપણે, જેમના આપણે આ બધું આપણે આયોજિત થયેલું છે ઓનલાઈન ક્લાસીસની. પ્રભુજી ઓડિયો બંધ છે શું? અવાજ નથી. ઓડિયો નથી આવતો. એક વિડિયો ચાલુ આવી રાખો. ગયો? આવી ગયો ઓડિયો. This place, હવે સારું. the cutting has been done. You can see from left to right. It's around 5,000 square feet just in front of the DT itself. And at the end that you are seeing, the temple is facing east. So at the end that you are seeing, that will be the deities will come. And from the left to right, you can see the whole span of the temple. Hare Krishna. Hare Krishna. So now this is what you're seeing is the ashram building. The construction has progressed much better than the temple. It's a small place, around 4,000 square feet. It's a two-story building, and where you see the lady putting water at the end is the place the bathrooms are coming. It's no attached bathroom here. It's a dormitory structure, and there will be dormitories below where 15 people can stay, and there's a second floor again 15 people can stay. So this is what the overall structure of the ashram is. Hare Krishna. Hare Krishna. Now where I am standing will be the huge guest house. In fact, the third floor will be
at the same level as we are now. I'm standing there. 2 stories will be below this. So this our land property extends to the road that you can see in front of us, from left side extreme to the right side. It's a huge place. In fact, it's 35,000 square feet structure, which will have, in top 2 stories, we will have 16 rooms each. So 32 rooms of guest rooms are coming, big rooms. So nice facilities coming here. And we'll have Govinda's restaurant. ISKCON has a very famous chain of Govinda restaurant will be there on one of the floors. We will have dormitories for students to stay with us. They can also stay here. Some students, whether studying or working, they can stay in the temple atmosphere and continue to study or work. And then we have a 2-story huge steam kitchen coming here, which can cook for 5,000 people at a time. It's a very big centralized kitchen. We are going to have it. So all the cooking will be done at this place. And also at the ground floor here will be the parking. So people coming, they can park their vehicles there. Hare Krishna. This is the update, and as the construction is picking up, we need your support so that we can finish this construction in a very short time. Hare Krishna. હરે કૃષ્ણ તેજસ પ્રભુજી, ધન્યવાદ તેજસ પ્રભુજી. તો આપ બધાએ જે પ્રમાણે વિડીયોમાં જોયું, બેંગ્લોરમાં અત્યારે બહુ નાનું મંદિર છે અને આપણે ભાડાની જગ્યામાં આપણે મંદિર સ્થિત છે. આપણે બહુ નાનો ભગવાન શ્રી કૃષ્ણનો આપણે વિગ્રહ ને બધું છે આપણે. એટલા માટે એમની એક ઈચ્છા હતી નમાની સરદાસ પ્રભુજીની કે એક સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણ માટે સરસ મજાનું મંદિર બંધાવે. એટલે લગભગ 4,000 થી 5,000 સ્ક્વેર ફીટમાં ઘણા વખત પહેલા આપણે એમને ગવર્મેન્ટ દ્વારા એ પ્લોટનું બી યોગદાન મળેલું હતું. અને પછી હવે બાકી બધી જે ફોર્માલિટીઝ ને બધું હોય ક્લિયર કર્યા પછી અત્યારે કન્સ્ટ્રક્શન કામ બહુ સરસ રીતે આગળ વધી રહ્યું છે, બહુ ઝડપી રીતે આગળ વધી રહ્યું છે અને લગભગ 1 વર્ષમાં આપણે એની પૂર્ણાહુતિની એક્સપેક્ટેશન છે આપણે. તો એ પ્રમાણે એમાં બધી ટાઈપની સુવિધાઓ છે, ડોર્મેટરી છે, કિચન છે, ઇન્ક્લુડિંગ ગોવિંદા રેસ્ટોરન્ટ છે, 5,000 માણસોને આપણે સમાવી શકીએ અને બધાની સાથે પ્રસાદ આપી શકીએ. મંદિરના અલાવા બી બાકી બધા આપણે ક્લાસ ને બધા આપણે એમાં આયોજિત થવાના છે. એમાં ઇન્ક્લુડિંગ ભગવદ ગીતાના ક્લાસીસ બી અત્યારે એમાં સરસ રીતે લેવામાં આવશે. બધાને ઇન પર્સનનો બી બધાને એમાં લાભ મળશે. અત્યારે આપણે ઓનલાઈન લઈએ છીએ અને આજની તારીખમાં વર્લ્ડનો આપણે કદાચ કહીએ તો સૌથી લાર્જેસ્ટ પ્લેટફોર્મમાં બની ગયો છે ભગવદ ગીતાનો ઓનલાઈન ક્લાસીસનો. આ 25મો સિલ્વર જ્યુબિલી બેચ ચાલે છે, એટલે કે 2 વર્ષથી બી વધારે થઈ ગયા છે આપણે. અને લગભગ 7 લાખ ભક્તોએ આનો સરસ મજાનો લાભ લીધેલો છે. અને આને ઓર સરસ રીતે આગળ વધારવા આ બધી ચીજનું સરસ રીતે નિર્માણ અત્યારે થઈ રહ્યું છે આપણે. અને એ રીતે આપણે આપણા અલગ અલગ લેવલના બી ક્લાસીસ છે. આમાં તો લેવલ 1 છે, લેવલ 2, લેવલ 3, લેવલ 4 છે. 11 ભાષાઓમાં ક્લાસ લેવાય છે, બાળકો માટે લેવાય છે, યુથ માટે લેવાય છે, એડલ્ટ માટે લેવાય છે, અલગ અલગ ટાઈમિંગમાં લેવાય છે, સવારે, બપોરે, સાંજે, રાત્રે, એવી રીતે. આ બધી ચીજ માટે કંઈક ને કંઈક બધી કોસ્ટની બધી આપણે આવેલી હોય છે. આપણને ભલે અત્યારે સરસ મજાનો આપણે ઘરે બેઠા બેઠા જેમ ગંગા વહેતી હોય, આપણે ઘર બેઠા ગંગા વહેતી હોય એવી રીતે આપણે એનો લાભ લઈએ છીએ. પણ બેકએન્ડમાં બધી ચીજોને આપણે જાણીએ છીએ કે બધામાં કંઈક ને કંઈક આપણે એમાં કંઈક આપણે યોગદાન લાગેલું જ હોય છે. આપણને બધાને યોગદાનની જરૂર બી હોય છે એ પ્રમાણે. તો આના સંદર્ભમાં બી એક આપણે નાનકડી સ્ટોરી લઈ લઈએ આપણે. જે માની લો એક મંદિરનું આવી રીતે છે ને નિર્માણ કાર્ય ચાલતું હતું. હવે એમાં છે ને 3 મજદૂર લોકો આપણે જેમ હોય કે ભાઈ ઘણા બધા લોકો કામ કરતા હોય. તો એકવાર જયારે ત્યાં જઈને છે ને આપણે એક રિપોર્ટર જઈને બધાનો ઇન્ટરવ્યુ લે છે અને એક મજદૂરને પૂછે છે કે તું અહીંયા શું કરી રહ્યો છો? તો કે ભાઈ હું આ પાણાપત્ર ભાંગું છું અને એનો ભેગું કરી અને આ જગ્યા મારે અહીંયા રાખવાનું છે અને એ કરીશ એટલે મને સાંજે મને મારું વળતર મળશે. એ વળતર મળીને હું મારા ફેમિલીની બધાની આપણે સેવા કરીશ અથવા તો મારા ફેમિલીનું ભરણ પોષણ કરીશ. એટલે કે શું છે એ પ્રમાણે એની ઈચ્છા ત્યાં સુધી પ્રમાણે દ્રષ્ટિ ત્યાં સુધી જતી. પછી એવી રીતે બીજા મજદૂરને પૂછે છે. બીજા મજદૂરને કહે છે કે ભાઈ અહીંયા છે ને એક સરસ મજાનો રસ્તો બની રહ્યો છે. હવે રસ્તો બનશે ને એટલે ગાડી બધીને આવવા જવામાં બધાને સુવિધા થશે. લોકો બી સરસ રીતે આવી જવી શકશે. એટલે કે એ પ્રમાણે વડાવે છે. એને પણ એ જ વેતન મળવાનું છે. એનું પણ ઘરે ભરણ પોષણ કરવા માટે ફેમિલીને બધું જે છે પણ બધાની દ્રષ્ટિ અલગ અલગ હોય છે. એવી જ રીતે પછી ત્રીજા મજદૂરને જઈને પૂછે છે
કે ભાઈ તું અહીંયા શું કરે છે, એ પણ ઈ જ કામ કરતો હતો, પાણાને ભાંગીને બધું એક જગ્યાને જ્યાં ભેગું કરવાનું કીધું ત્યાં કરતો હતો. પણ એને શું છે દ્રષ્ટિ શું એ કે છે કે તમને ઓલું દૂર ઓલું મંદિર જે કહે છે એ અત્યારે છે ને મંદિર નાનું છે, આખું સરસ મજાનું નવનિર્માણ થઈ રહ્યું છે અને એના ફળસ્વરૂપે આ બધો રસ્તો ને બધો બની રહ્યો છે. જ્યારે મંદિરનું નિર્માણ થઈ જશે, સરસ મજાનું નવનિર્માણ થઈ જશે, આ રસ્તો બની જશે, ત્યારે બધા યાત્રાળુ અથવા શ્રદ્ધાળુ લોકો આવી રીતે ભગવાનના દર્શન કરશે, ગાડીઓની પાર્કિંગની વ્યવસ્થા થશે, બધાના આપણે અલગ અલગ સ્ટોલ થશે અને એવી રીતે બધાને સરસ રીતે બધાનો લાભ મળશે. બાકી નાની નાની બધી દુકાનો થશે અહીંયા, તો આ બધાને આવી રીતે લાભ મળશે. એટલે કે શું છે, 3 અલગ અલગ ટાઈપના મજદૂર હતા, કામ બધા એક જ કરતા હતા, પણ જોવાનો દ્રષ્ટિકોણ શું હતો. તો એવી જ રીતે આપણે પણ જે કાંઈ પણ પ્રવૃત્તિ કરતા હોઈએ, આપણે કામ કરતા હોઈએ, એમાં આપણે કૃષ્ણમય ભાવના યુક્ત થઈને આવી રીતે કૃષ્ણમય ભાવના આપણે એડ કરી દઈએ તો એ આપણું છે ને નિષ્કામ કર્મ થઈ જાય. પેલાને શું હતું, એના ખાલી ફેમિલીને ભરણ પોષણ કરવામાં જ ઇન્ટરેસ્ટ હતો અને એ વેતનમાં જ એને ઇન્ટરેસ્ટ હતો, એની આગળ એને કઈ દેખાતું નતું. બીજાની થોડીક આગળની દ્રષ્ટિ હતી, પણ જ્યારે ત્રીજાની દ્રષ્ટિ શું હતી, એને મંદિર બનવામાં વધારે ઇન્ટરેસ્ટ હતો, એને નહીં કે વેતન મળવામાં કે એમાં. એને પણ મળવાનું તો છે, બધાને મળવાનું છે, પણ દ્રષ્ટિકોણ અલગ રાખીએ તો કેટલું સરસ લાભ થઈ શકે છે. એટલે કે આવી રીતે આપણે જે કાંઈ પણ કર્મ કરતા હોઈએ, જો આવી રીતે આપણે નિષ્કામ કર્મયોગ આપણે કૃષ્ણમય ભાવના યુક્તમાં એડ કરી દઈએ તો બધા આપણા કાર્ય નિષ્કામ કર્મ થઈ જાય છે. તો એ ચીજ તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારા માટે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. એટલે કે આવી રીતે આપણે જે કાંઈ પણ થતું હોય, આપણે આવી રીતે સરસ મજાનો આપણને ઘરે બેઠા જો મોકો મળતો હોય તો આપણે એમાં યોગદાન આપી શકીએ છીએ આપણે. અને યોગદાનના ફળ સ્વરૂપે આપણને જેમ ઘરે બેઠા આ બધા ચીજોનો લાભ મળે છે, આપણે ઘરે બેઠા બેઠા બી ત્યાં મંદિર બને છે એમાં આપણે પોતાનું યોગદાન આપી દઈએ અને એ પ્રમાણે આપણું નિષ્કામ કર્મયોગ બી આપણે કેળવી શકીએ છીએ. કારણ કે જે પ્રમાણે ભગવાન બતાવે છે કે મારા માટે કર્મો કરવાથી તું પૂર્ણ અવસ્થા પ્રાપ્ત કરી શકીશ. એટલે કે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અન્યના ભક્તિ જેવું જ આપણને ફળ આપે છે. આવી રીતે આપણે આપણો નિષ્કામ કર્મયોગ કેળવવો જોઈએ. જે કર્મ કરતા હોઈએ અને એવી રીતે આપણે નિષ્કામ કર્મ એટલે કૃષ્ણની ભાવના યુક્ત થઈને જેમ ત્રીજા મજદૂરે કીધું એવી રીતે આપણે એમાં ભાવ નીચવવો જોઈએ. અને સાથે સાથે આપણી સામે એવી કોઈ આપણે તક આવે અથવા આપણી સામે કોઈ એવી ઓપોર્ચ્યુનિટી આવે તો એમાં આપણી સાથે જેટલું થઈ શકે આપણે પોતાનું યોગદાન આપણે આપવું જોઈએ. દ્રવ્ય યોગદાન હોય કે કાંઈ બી યોગદાન હોય એ પ્રમાણે. અને એ પ્રમાણે સારા રીતે આપણે નિષ્કામ કર્મયોગમાં આપણે આગળ વધવું જોઈએ. તો જેમ આપણે વિડીયો જોયો એ પ્રમાણે એક એવી જ રીતે આપણે શું અલગ અલગ ટાઈપના આપણા એમાં ડોનેશન લિંક ની બધી બી છે, તેજસ પ્રભુજી આ બધાની સાથે શેર કરી શકશે દેસાઈ ગ્રુપમાં. અને એવી રીતે કાંઈ બી આપણે આવી રીતે આપણે યોગદાન કરી શકીએ છીએ, ઇન્ક્લુડિંગ લાઈફ મેમ્બરશિપ બી આપણે ઇસ્કોનની છે, એમાં બી આપણે એનો લાભ લઈ શકીએ છીએ, તક લઈ શકીએ છીએ. આપણને બધા અલગ અલગ મંદિરોમાં અમુક દિવસે આપણને ત્યાં રહેવા કરવાની બધી સગવડો મળે છે, આપણને 13 days ને બધું ફ્રી હોય છે. અને ઇવન નાનામાં નાનું યોગદાન આપણે કહીએ ને કે જેમ કે અહીંયા 200 રૂપિયા સુધી આપણે કાંઈ બી યોગદાન કે એવું કંઈ કરી શકીએ. આમાં એવું કોઈ જરૂરી નથી કે આપણે આટલા રૂપિયાનું આવું કંઈ કરવું જોઈએ, પણ નાનું યોગદાનથી લઈને મોટું યોગદાન સુધી જે પ્રમાણે આપણી શક્તિ હોય, જે પ્રમાણે આપણી ઈચ્છા હોય એ પ્રમાણે આપણે કરી શકીએ છીએ. અને આવી રીતે આપણો નિષ્કામ કર્મયોગને બી આપણે આગળ વધારી શકીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં એક આપણે સ્ટેપ હજી નીચે આવશે અને એમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ એને આપણે સકામ કર્મ કહે છે. એટલે કે જે આપણે પેલા મજદૂરની જે વાત કરી ને આપણે કે ભઈ મને મજદૂરી મળશે જેથી કરીને હું મારા પરિવારનું ભરણ પોષણ કરીશ, તો એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હો, એટલે ક્યાં ભાવનામાં રહી તો કે ભાઈ કૃષ્ણમય ભાવનામાં રહી જો તું કર્મ કરવા, જે પ્રમાણે એનો ત્રીજો મજદૂર કરતો હતો, એટલે કે એ રીતે કરવામાં બી તું અસમર્થ હોય એટલે અથવા તો કઈ કેપેબલ ન હોય એવું તું ન વિચારી શકતો હોય, તો તું પોતાના સર્વ કર્મોનો ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને બે ચીજ કહે છે. સૌ પ્રથમ તો કહે છે કે ડેફિનેટલી જો તું આવી રીતે આપણે કૃષ્ણમય ભાવના યુક્ત થઈને જો એવો તું ભાવ ન કેળવી શકતો અથવા એમાં અસમર્થ હો તો હવે શું કરવાનું છે તારે, તો કે ભાઈ કર્મ ફળોનો ત્યાગ કરવાનો છે. કે ભાઈ જે પેલા મજદૂરને શું હતું કે હું પાણા ભાંગી અને મને જે કામ આપવામાં આવેલું છે ત્યાં કરીશ તો મને મારું વેતન મળશે અને વેતન મળશે જેથી કરીને હું મારા કુટુંબીજનોનું ભરણ પોષણ કરીશ. એટલે કે એ જ પ્રમાણે હતું એની ઈચ્છા. અને એનાથી આગળ એટલે કે શું, એને કે જે પોતાનો કર્મફળનો ત્યાગ એટલે કેવી રીતે
જે પ્રમાણે બીજા મજદૂરે જવાબ આપ્યો. બીજા મજદૂરે શું કીધું કે અહીંયા સરસ મજાનો રસ્તો બને છે, કારણ કે એને શું છે, કર્મફળ મળવાનું છે કે નથી મળવાનું એ એને બેક ઓફ ધ માઇન્ડ રાખ્યું. ત્યારે પેલા મજદૂરે ખાલી એમાં દ્રષ્ટિ દેખાડી કે મને જે વેતન મળશે એનાથી હું મારું ભરણ પોષણ કરીશ. સારું કર્મ ને બધું કરતો હોય તો એને જે રિઝલ્ટ મળવાનું છે એ જ રિઝલ્ટ તો બીજા મજદૂરને બી મળવાનું છે, એવી જ રીતે ત્રીજા મજદૂરને બી મળવાનું છે. પણ બીજા મજદૂરે શું કર્યું કે ભાઈ થોડે ઘણે અંશે એને કર્મફળને ત્યાગ કર્યો. એટલે કે ઈ સેકન્ડ લેવલ સુધી, એટલે કે હંમેશા આપણે પોતાની શરીર તૃપ્તિ અથવા ઇન્દ્રિય સુખ માટે આપણે કોઈ કર્મ કરતા હોઈએ અને ભગવાનને ઈ જ પ્રાર્થના કરીએ કે ભગવાન મને આ મળી જાય, ઓલું મળી જાય, આમ કરીશ, તેમ કરીશું, આટલા નારિયેળ વધેરીશ, તો એ શું છે, આપણા સકામ કર્મ થઈ જાય. ભગવાન આપણને ફળ તો આપશે જ. આપણને 3 મજદૂરને મજદૂરી મળવાની હતી, એ રીતે ફળ તો મળવાનું જ છે. પણ શું આપણે એ જે આપણે ફળ મળ્યું એટલે કે ત્યાં ને ત્યાં આપણા કર્મ બધા ત્યાં ખતમ થઈ ગયા. એ આપણા કર્મ શું છે, આપણા અકર્મ ગણાના નહીં, એટલે કે આધ્યાત્મિક કર્મ નો ગણાના. ત્યારે બીજા મજદૂરે શું એ પ્રમાણે થોડો ઘણો પ્રયાસ તો કર્યો કે બી ચાલો કર્મફળનો ત્યાગ કરી દીધો. એટલે કે એના બેક ઓફ ધ માઇન્ડમાં હશે, પણ એને સામે આવવાનું દીધું આપણે. અને એ પ્રમાણે પોતાના કાર્યમાં પ્રવૃત્ત થયો અને કોઈ પણ આવીને પૂછ્યું તો એને શું કીધું, સરસ મજાનો રસ્તો નહીં બને છે. અને ત્રીજો એના કરતા પણ સારો નીકળો છે કે જેને સંપૂર્ણપણે કર્મફળનો ત્યાગ કરી દીધો છે અને પૂરો કૃષ્ણમય ભાવના યુક્ત થઈને પોતે કર્મ કરે છે. કોઈ પૂછે છે તો પણ એને તરત કીધું પેલું જે મંદિર બને છે ને એમાં સરસ મજાનું બધા શ્રદ્ધાળુઓને બધા આવીને પોતે કરી શકશે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક ચીજ એ કરવાનું કે છે. એટલે કે પહેલી ચીજ આપણે કર્મફળનો ત્યાગ કરવાનો, અને બીજી કે છે તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે શું, હવે સાથે સાથે થોડું આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની કોશિશ કર. તું કોણ છું એ જાણવાની કોશિશ કર. તારા જીવનનું લક્ષ્ય શું છે એ તું જાણવાની કોશિશ કર. આને બધાને કહેવાય આપણે આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે આ રીતે બે ચીજ કરશું તો ભગવાન શ્રી કૃષ્ણ એમાં આપણને આસ્તે આસ્તે આપણી પ્રગતિ થશે એવી રીતે ટાઈપનો આપણને સંકેત કરે છે. કારણ કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કોઈ જાતની કોઈ પ્રોમિસ નથી કરતા, કારણ કે તો આપણે સકામ કર્મમાં પ્રવૃત્ત થયેલો છે ઓલરેડી અત્યારે, અને એને આ કરવાનું કે છે. જો તું આમ કરીશ તો તારી પ્રગતિ થશે એવી રીતે. અહીંયા કઈક આપણે નથી કહેતા કે મારામાં નિવાસ કરીશ કે તું સિદ્ધિ પ્રાપ્ત કરીશ કે કાંઈ, એવી રીતે કાંઈ ચીજ ક્લિયર નથી કરતા. પણ જો આ રીતે આસ્તે આસ્તે પ્રયાસ તો કર, પછી એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણનો હાથ પકડશે અને આપણો ઉદ્ધાર કરશે. જે પ્રમાણે આગળમાં જણાવ્યું કે તત્કાળ ઉદ્ધાર કરનારો છું, એવી રીતે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં સમજાવે છે. જો હજી બી આપણે સકામ કર્મમાં પ્રવૃત્ત હોઈએ તો આપણે આસ્તે આસ્તે હવે થોડું કર્મફળનો ત્યાગ કરવાની આપણે ઈચ્છા કેળવવી જોઈએ, અને સાથે આપણે ભગવાનની ભક્તિમાં પરવાવું જોઈએ કે જેથી કરીને આપણે એમાં ભગવાનની ભક્તિમાં આગળ વધી શકીએ. હવે 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બાકીના 2 સ્ટેપ બી વર્ણવે છે આપણને કે જો તો આ અભ્યાસ અપનાવી ન શકે, એટલે કે આવી રીતે જો નિષ્કામ કર્મયોગ બી ન કરી શકે અને સાથે સાથે ભગવાન ફળોનો ત્યાગ બી ન કરી શકે તો જ્ઞાનના અનુસલીમાં પરોવાઈ જાય. એટલે કે આપણે જે પ્રમાણે જોઈ શકો છો, બધા આપણે શાસ્ત્રો ને બધા જે છે વેદો ઉપનિષદ ને બધું એમાંથી જ્ઞાન મેળવવાની તો આસ્તે આસ્તે કોશિશ કર. જો કે પછી ભગવાન શ્રી કૃષ્ણ થોડુંક એમાં એડ કરે છે, આપણે ક્વોલિફિકેશન આપે છે આપણે કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે કે ડેફિનેટલી આ રીતે જો આપણે જ્ઞાનમાં પ્રવૃત્ત થઈએ એના કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ધ્યાન, એટલે કે ફરીથી પાછો અષ્ટાંગ યોગ તરફ આવે છે. એટલે કે ધ્યાન કરવાની ને શ્રેષ્ઠ માને છે. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. અને આ ધ્યાન કરવાથી પણ આપણને જો કર્મફળનો ત્યાગ કરીએ અને એ આપણને પછી એઝ ગુડ એઝ આપણને આસ્તે આસ્તે પ્રવૃત્ત થઈએ, આત્મજ્ઞાન કેળવીને તો આપણે નિષ્કામ કર્મયોગ સુધી બી પહોંચી શકીએ. અને જેવા નિષ્કામ કર્મયોગમાં પહોંચ્યા તરત આપણે અનન્ય ભક્તિ લેવલ સુધીમાં બી પહોંચી શકીએ. એ રીતે આપણને ભગવાન નિર્દેશ આપે છે અહીંયા. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એટલે કે ત્રણેય ચીજને ઇક્વલ અલગ અલગ સુપરલેટિવ કેટેગરીમાં, જેમ ગુડ, બેટર, બેસ્ટ હોય ને એવી રીતે કેટેગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રણેય ચીજને મૂકી દે છે આપણને. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. કે જયારે આપણે કર્મફળનો ત્યાગ કરી દે ત્યારે આપણને ઘણી શાંતિ મળે. આપણે આપણું જે કર્મ કરવાનું હતું આપણે સરસ રીતે આપણો સ્વધર્મ કયો કે નિયત કર્મ કયો આપણે નિભાવી લીધો. ફળની કોઈ ઈચ્છા ન રાખી, જે ફળ મળ્યું પ્રેમપૂર્વક આપણે સ્વીકારી લીધું. અને એમાં પણ જો આપણે કંઈક ઓલું રાખીએ તો આપણને આપણું મન ડિસ્ટર્બ થાય. પણ જો આવી રીતે કર્મ કરેલું હોય તો આપણને સરસ રીતે આપણી મનની શાંતિ બી આપણને મળે છે. પ્લીઝ બધાને મ્યુટ કરી દઉં છું, પોતપોતાને મ્યુટ રાખજો. એટલે કે હવે આ 6 આપણે લેવલ સેમ છે. આપણે હવે આને આપણે સ્લાઇડ કોમન સ્લાઇડ દ્વારા સમજી લઈએ કે અલગ અલગ લેવલ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે સમજાવ્યા. એટલે કે આપણે
પાંચમું ધ્યાન થઈ રહ્યું આપણે, અને છઠ્ઠું જ્ઞાન, એટલે કે જ્ઞાનને એકદમ ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લી કેટેગરીમાં મૂકે છે. તો આપણે સૌ પ્રથમ પહેલા આપણે પહેલું લેવલ, એકદમ ટોપ મોસ્ટ લેવલ, હાઈએસ્ટ લેવલ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પર અનન્ય ભક્તિ કીધું, કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે મારી સાથે નિવાસ કરીશ. પછી આપણને સાધના ભક્તિ કીધું આપણને, કે જેમાં બધા આપણે ભક્તિ, આપણે શું છે આપણા શાસ્ત્રોમાં જે વિધિ વિધાનો બધું લખેલું છે એનું આપણે પાલન કરવાનું, એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ નિર્દેશ આપ્યો. અને પછી આપણને નિષ્કામ કર્મયોગ કીધું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું સંપૂર્ણ સિદ્ધિ તું પ્રાપ્ત કરી શકીશ, એટલે કે ફર્સ્ટ અને થર્ડ લેવલમાં ઓલમોસ્ટ આપણને સેમ રિઝલ્ટ મળી શકે છે. પછી સકામ કર્મમાં, એટલે કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કોઈ જાતનું કોઈ રિઝલ્ટ નથી બતાવ્યું, પણ એમાં આપણને નિર્દેશ આપ્યો કે ભાઈ કર્મફળનો ત્યાગ કર અને આસ્તે આસ્તે આત્મપરાયણ થાય, એટલે કે આત્મનું જ્ઞાન ને બધું કેળવ. પછી એ રીતે ધ્યાનને ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ભાઈ ધ્યાન એના કરતા આપણે ઓર નીચેલું છે આપણે, અને લાસ્ટમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન કીધું આપણને. એટલે કે આપણે માની લો ગમે તેટલું બી આજની તારીખમાં આપણે તમે કહીશું કે જ્ઞાનને આપણે લોએસ્ટ શું કામ આપ્યું છે આપણે, કારણ કે આજે માની લો કોઈ સૌથી પહેલા તો એટલા બધા શાસ્ત્રો ને ઉપનિષદ ને બધાનો વાંચવાનો આપણી પાસે સમય નથી, વાંચતા બી આવડતું ન હોય, વાંચતા ન આવડતું હોય તો સમજવાની તો વાત જ દૂર રહી, અને વાંચતા બી ઓછું આવડતું હોય, સમજવા બી ન આવડતું હોય આપણને પૂરું, તો પછી જ્ઞાન આપણને કેવી રીતે સંપૂર્ણ રીતે આપણે મેળવી શકીએ. તેમ છતાં બી ચાલો માનીશું કોઈ કહીને આપણે આ રીતે જ્ઞાનમાં આપણે બહુ એક્સપર્ટ થઈ ગયા, જે પ્રમાણે બહુ ઓછા હોય આજની તારીખમાં. કારણ કે ઘણા બધા શાસ્ત્રો એવા છે આપણા સંસ્કૃત કરતા પણ આપણે જે આપણે પાલી લિપિ ને બધી લિપિ જે બધી કે છે ને, આપણે કદાચ લિપિનું નામ બી ન સાંભળ્યું હોય, પ્રાકૃત લિપિ ને બધી એમાં લખેલા છે આપણે, જેને આપણે જાણતા બી નથી લિપિ ને બધાને, તો કેવી રીતે આપણે જ્ઞાન મળીએ. અને માની લો આટલા બધા પ્રયત્ન કર્યા છે તેવી જ્ઞાન મેળવી લીધું, તો હવે જ્ઞાનને એપ્લાય કરવાનું છે. આજે માની લો કોઈ MBBS ની કે અથવા કોઈ ડોક્ટરની આપણે સર્જનની ડિગ્રી મેળવી લીધી, અને હવે ઓપરેશન થિયેટરમાં પોતે સર્જન જવા માટે ડરતો હોય, તો એ સર્જન બનેલો શું કામનો? કઈ કામનું નહીં સર્જન. તો પછી એવી જ રીતે છે, આટલું બધું જ્ઞાન મેળવી લીધેલું હોય અને જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત ન થાય તો એ જ્ઞાનનો આ ફાયદો શું? એટલે કે છે ને કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ, એટલે કે એ તો માઇન્ડમાં કચરો ભરવા જેવું થયું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાનને એકદમ લાસ્ટ લેવલમાં મૂકેલું છે, એનાથી ઉપર ઉલટાનું ધ્યાન, કારણ કે કમસે કમ પ્રેક્ટિકલી ટ્રાય તો કરે છે ભગવાનનું આપણે ધ્યાન ધરવાની, અને એવી રીતે પછી અલગ અલગ લેવલ છે. હવે આપણે જોવાનું છે કે આપણે આમાં કયા લેવલમાં છીએ અને કયા લેવલમાં આપણે પહોંચવાનું છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણી સામે એકદમ રોડ મેપ આપી દે છે. જેમ આપણે ગાડી ડ્રાઈવ કરતા હોય, આજે જેમ આપણે ભલે કોઈ જગ્યાએ જવાનું હોય આપણને, અને આપણે રસ્તો ન જાણતા હોય, કેવી રીતે આપણે સરસ મજાનું GPS ઓન કરી દઈએ છીએ, અને એવી રીતે આપણે ગાડી ચલાવતા રહીએ છીએ, ટર્ન રાઈટ, ટર્ન લેફ્ટ, ગો સ્ટ્રેટ, આટલા મીટર પછી લેફ્ટ ટર્ન, રાઈટ ટર્ન, બધું કેમ કે છે આપણને. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણી સામે અહીંયા એકદમ રોડ મેપ મૂકેલો છે, કે આવી રીતે ભક્તિમાં પ્રવૃત્ત થાય તો અલગ અલગ રીતે હાઈએસ્ટ લેવલ સુધી આપણે પહોંચી શકીએ. હવે પછીના શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભાઈ ભગવાનને કેવો ભક્ત વધારે પ્રિય છે. તો 13મા અને 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોક સુધી વર્ણવે છે, અને એમાં અલગ અલગ આપણને 16 ગુણો બતાવશે આપણને. 13મા અને 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, જેમ સ્ટાર્ટિંગમાં આપણને 7મા અધ્યાયમાં જ કીધું કે તું મારો દ્વેષ કરતો નથી, એટલા માટે હું તને જ્ઞાન આપું છું, એટલે જ્ઞાન વિજ્ઞાન યોગમાં, એટલે કે કોઈની આપણે ઈર્ષા નથી કરવાની. ત્યારે પણ આપણે સરસ રીતે જાણ્યું હતું કે ભાઈ આજની તારીખમાં આપણે આ પોતાના દુઃખે જેટલા દુઃખી નથી, એના કરતા વધારે આપણે બાજુવાળાના સુખેથી આપણે દુઃખી છીએ. એટલે કે કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવ માત્રના દયાળુ મિત્ર હોય છે. બધા પ્રત્યે આપણે દયાભાવપૂર્વક રહીએ. આપણે જે પોતાને સ્વામી માનતું નથી, એટલે કે મેં કર્યું, મારા કારણેથી, એવો કોઈ માલિકી ભાવ આપણે કેળવતો નથી, તથા મિથ્યા અહંકારથી રહી છે. અહંકાર બહુ ખરાબ ચીજ છે. આપણે જેટલો આપણે એને ત્યાગશું અથવા જેટલો આપણે એને ઓગાળશું ને, એટલો આપણને જ લાભ થશે. બીજા બધા ભાગને તો લાભ થવાનો છે ત્યારે થશે, પણ જેટલો આપણે અહંકાર રહિત થશું ને, સૌથી પહેલો લાભ અને સૌથી મોટો લાભ આપણે પોતાની જાતને થવાનો છે, બીજા કોઈને નથી થવાનો. એટલે કે અહંકારથી આપણે જો રહિત થઈએ તો બહુ જ સારું આપણી લાઈફમાં. અને અહંકાર જ છે ને આપણા ઘણા બધા આપણા દુઃખોનું બી કારણ બની જાય છે. આપણે જે સુખ તથા દુઃખમાં સંભાવ રહે છે, એટલે કે જે પરિસ્થિતિની સામે આવે બધું ભગવાન થકી બધું સારું થાય છે, એવી રીતે સમજી લઈએ, અને એમાં સમસ્ત રીતે એટલે કે સારા ભાવથી, એટલે કે ઇક્વલિટી તરીકે રહીએ. જે સહિષ્ણુ છે, એટલે કે ભાઈ થોડો ઘણું સહન શક્તિ કરે છે, કોઈ એવા કપડા સંજોગો કે કઈ આવ્યા તો પણ એને
માં થોડુંક સહન કરે આપણે, કારણ કે શું છે સહન કરવું છે ને એ પણ એક સારા મજાના ભક્તની છે ને ગુણ છે. આપણે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં અર્જુનને કહે છે કે ભાઈ આ તો ઋતુઓની જેમ આવતું જાતું રહે છે, કે ભાઈ મૃત્યુ પછી સુખ અને દુઃખ આ બધું શું છે રહેવાનું જ છે. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય એ વાળા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભાઈ તો તારે સહન કરવું જ પડશે. તો એવી જ રીતે બી એક સારા ભક્તના લક્ષણ છે કપરી સ્થિતિ આવે સહન કરો, બીજા ઉપર અવિશ્વાસ નહીં કરવાનો, બ્લેમ ગેમ નહીં ખેલવાની, એક્સક્યુઝ ગેમ નહીં ખેલવાની, પોતાની જાતને એ પ્રમાણે સમજી લેવાનું કે ભાઈ આ સ્થિતિ બી પાસ થઈ જશે. બસ એવી રીતે સદા આત્મસંતુષ્ટ રહે છે, એટલે કે આત્મજ્ઞાન સારી રીતે કેળવેલું હોય છે, આત્મસંયમી હોય છે. આ બધું આત્મપરાયણ જ્ઞાનમાં આવી જાય આપણે. તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે. એટલે કે કમ વોટ મે, પોતે જે નિયમ લીધેલો છે, માની લો દિવસની 1 માળા હોય, મિનિમમ 1 માળા, પણ પણ સરસ રીતે કરવી. અને કોઈ લોકો 16 માળા કે એનાથી બી વધારે કરતા હોય, એકદમ પરફેક્ટ નિયમ તરીકે આપણે એમાં વોટ એવર સિચ્યુએશન કાંઈ આવે મારે આ કરવાની છે એટલે કરવાની જ છે બસ. એટલે આવી રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય તો એના માટે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ આવો ભક્ત મને બહુ પ્રિય છે. આમાં પણ તમે અલગ અલગ રીતે કાઉન્ટ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5 થી 6 આપણા કેરેક્ટરિસ્ટિક્સ વર્ણવે છે. પછી હવે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે કોઈને કષ્ટ આપતો નથી. બીજાને શું કામે કષ્ટ આપે? જો બધા પ્રત્યે દયાળુ રહેતો હોય તો એને કષ્ટ આપવાનું કોઈ કારણ જ નથી, કારણ કે એ પણ બધા સામેમાં તો અંતે શું છે આત્માનો વાસ જોવે છે આપણે. અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. આજની તારીખમાં શું છે આપણે બીજાના લોકોથી છે ને વધારે આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. એણે કેમ આમ કીધું, એણે કેમ આમ કર્યું, એણે કેમ મારા ભલામાં આવી રીતે આમ બોલ્યું. હંમેશા આપણામાં છે ને આવો જ પ્રશ્ન રહે છે કે ભાઈ એણે તો મારી સાથે આમ ન કરવું જોઈએ, એણે મારી હારે આવી રીતે વર્તવું ન જોઈએ, એણે મારે આવી રીતે સાથે બોલવું ન જોઈએ. એટલે આના બધાથી છે ને આપણે પોતે એટલા ડિસ્ટર્બ થઈ જઈએ છીએ ને કે વાત ન પૂછો. પણ ડેફિનેટલી જે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત હોય ને અને જે સાચો ભક્ત હોય ને એ આ બધી સિચ્યુએશન ને પરિસ્થિતિ ને સર્કમસ્ટાન્સીસ ને બધા છે ને આટલા બધો વ્યથિત ન થાય અથવા છે ને ડિસ્ટર્બ ન થાય. આપણે એ શું છે ભાઈ ઓકે જે પરિસ્થિતિ જે સિચ્યુએશન જે સંજોગો થવાની હતી થઈ ગઈ અને હવે ત્યારે મારી સામે આ સ્થિતિ આ સંજોગો છે, આને અનુકૂળ થઈને રહો, પ્રતિકૂળ ન રહીએ. એટલે શું એ માણસ શું ઈ સંજોગોમાં બી પ્રતિકૂળ હોય અને એને વિચારીને એને બધું લઈને અત્યારના પ્રેઝન્ટ સિચ્યુએશનમાં બી છે ને એના પ્રતિકૂળ તરીકે રહે, એટલે કે ઉલટી તરીકે વળે. એટલે કે એનું પાસ્ટ બી બગડ્યું અને પ્રેઝન્ટ બી બગાડે છે. અને જયારે પાસ્ટ બગડ્યું અને પ્રેઝન્ટ બી બગડ્યું તો ફ્યુચર બી બગડવાનું જ છે. પણ શું આવી રીતે જયારે બધી ચીજોને સમજી જાય અને સરસ રીતે બેલેન્સ થઈને રહીએ કે ભાઈ ચાલો જે થઈ ગયું થઈ ગયું, મારો દોષ હોય કે બીજાનો દોષ હોય, મારે એના પ્રત્યે વિચારવું જ નથી, મારે એના પ્રત્યે ગંભીરતાથી મારી સામે અત્યારે આ પરિસ્થિતિ છે એને મારે સરસ રીતે આપણે અનુકૂળ મારે બનાવી છે અને હું પણ એ સ્થિતિને અનુકૂળ બનીશ. એટલે કે કોઈ જાતના ડિસ્ટર્બન્સ વગર પોતે પોતાની પ્રેઝન્ટ લાઈફ જીવે. તો જયારે પ્રેઝન્ટ આપણે આપણું સુધારીએ ફ્યુચર આપણું નક્કી સુધારવાનું છે. આપણે તો આ રીતે આપણે શું કે ભાઈ કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સંભાવિત રહે છે. જેમ આપણે આગળ જ જોયું સુખ દુઃખ અને બધું ઠંડી ગરમી જે બધું અલગ અલગ પ્રમાણે ચાલતું રહેતું હોય પણ એમાં આપણે બેલેન્સ થઈને રહેવાનું. એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આમાં પણ 3 થી 4 કેરેક્ટરિસ્ટિક્સ વર્ણવે છે. આના સંદર્ભમાં આપણે શ્રીમદ ભાગવતમના 6થા સ્કંદમાં 17મા અધ્યાયમાં 28મો શ્લોક છે આપણી પ્રમાણે ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિત્વની ભક્તિ સેવામાં રોકાયેલા ભક્તો જીવનની કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. તેમના માટે સ્વર્ગીય ગ્રહો મુક્તિ અને નરક ગ્રહો બધા એક સમાન છે. આવા ભક્તોને ભક્ત ભગવાનની સેવામાં જ રસ હોય છે. જે પ્રમાણે આ પિક્ચર છે એ સંદર્ભમાં આપણે ચિત્રકેતુ મહારાજને પાર્વતી માતા એક શાપ આપે છે. કોઈક એવું જયારે હાસ્ય કરે છે ત્યારે જયારે ભગવાન શ્રી શંકરજી આપણે બધાને પ્રવચન આપી રહ્યા હતા ત્યારે તો એ હાસ્યથી પછી પાર્વતી માતા એમને શ્રાપ આપે છે કે ભાઈ તું અસુરોજી ચીરે જન્મ લઈશ. તો આ રીતે જયારે ચિત્રકેતુ મહારાજ ભગવાનના સરસ મજાના ભક્ત હતા એટલે કે ભાઈ બની મારે નરક ગ્રહમાં બી જવું પડે કે ગમે તે રીતે પણ એનાથી કોઈ એને કઈ અસ્વસ્થ નથી થતા. હા ભાઈ જો તમે મારી હાસ્યને બી ભૂલ તરીકે કહેતા હો અને આપે જે સાપ આપ્યો છે તો એને પણ હું સ્વીકારું છું. એને પણ શું ભગવાનની કૃપા તરીકે બધું સ્વીકારે છે અને એ પ્રમાણે પણ એ જરાય અસ્વસ્થ થયા વગર પ્રમાણે કરે છે. પછી હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારો એવો ભક્ત જે સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત નથી, જે શુદ્ધ છે, દક્ષ છે, દક્ષ એટલે કે શું સ્ટેબલ, આપણે ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે અને કોઈ ફળ માટે પ્રયત્નશીલ નથી રહેતો, મને અતિશય પ્રિય છે. તો અહીંયા પણ જેમ આપણે લઈએ કે ભાઈ બાકી બધી ચીજ આપણે ઓલમોસ્ટ સમજી લીધી આપણે
કોઈને ફળ માટે પ્રયત્નશીલ રહેતો નથી. જેમ અહીંયા સુદામાજી છે, સુદામાજીની પત્ની એમને ઘણીવાર વિનંતી કરે છે કે તમે તમારા મિત્ર પાસે જાઓ, એ તો દ્વારકાધીશ છે, રાજા છે, તમારા બાળપણના મિત્ર છે, લંગોટિયા મિત્ર છે, તમારી સ્થિતિ તમે વર્ણવવું હોય તો તમને મદદ કરશે, તમને કંઈક દાન આપશે, બધું આપશે એવી રીતે. તો શું છે, આપણે કહીએ ને કે ભાઈ બાળહટ અને સ્ત્રીહટ એને કોઈ પહોંચી ન શકે. સુદામાજીની પોતાની એવી કોઈ ઈચ્છા નહોતી, જેમ છતાં પણ એમની જયારે પત્ની આટલો બધો ફોર્સ કરે છે ત્યારે જાય છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે, દ્વારકા જાય છે. ત્યારે પણ શું, એની પત્નીની પ્રમાણે વિનંતી હતી કે તમે ત્યાં જઈને એમની પાસે તમારી સ્થિતિ વર્ણવો અને એ પ્રમાણે ઇનડાયરેક્ટલી અથવા ડાયરેક્ટલી કંઈક માગવાની ઓલું રાખો. પણ સુદામાજી જાય છે અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ એમની સરસ મજા સેવા અને બધું કરે છે, એમના ચરણ બી ધોવે છે, એમની પત્નીને બી કહે છે કે એમના ચરણ ધોવો અને બધું, અને બધું સરસ રીતે કહે છે. ત્યારે સુદામાજી કોઈ એવો પ્રયત્ન નથી કરતા જે પ્રમાણે એની પત્નીએ કીધું હતું. જેમ આપણે કહીએ ને કે ભાઈ આપણે આશા કે એવું કઈ કહેવત છે હજી કે ભાઈ તો ઝાપા સુધી, એટલે કે ભાઈ કઈ મને કહેવત બરાબર યાદ નથી આવતી અત્યારે, કે ભાઈ વડીલો આપણને જે એડવાઇસ આપે આપણી ઝાપા સુધી હોય, એટલે કે જેવો ઘરની બહાર નીકળો પછી બધું ભૂલાઈ જવાય. કોઈને યાદ હોય તો મને મદદ કરી શકે છે. શિખામણ ઝાપા સુધી. હા બરાબર, ધન્યવાદ માતાજી. તો આવી જ રીતે એટલે કે સાંભળી લે છે પત્નીનું, અને પોતે નીકળ્યા પછી તો ત્યાં જઈને એવી રીતે કોઈ પ્રયત્નશીલ થતા નથી, કોઈ જાતની કોઈ માગણી કરતા નથી કે કઈ એવી રીતે પોતાની સ્થિતિ બી વર્ણવતા નથી. શું કામ હે? તો કે 9મા અધ્યાયનો 22મો શ્લોક યાદ કરો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું, મારા ભક્તોની જરૂરિયાત હું પૂર્ણ કરું છું અને એની પાસે જે છે એનું હું રક્ષણ બી કરું છું. એને તો બધું ખબર જ છે, અંતર્યામી છે, આપણને શું જોવે છે શું નહીં. એવી જ રીતે ફરીથી પાછા જયારે પાછા આવે છે, વગર કઈ માગી, વગર કઈ પ્રયત્ન કર્યા વગર બધી ચીજ એમને ત્યાં મળી જાય છે, અને ઝૂંપડીમાંથી મહેલ બની જાય છે, ઘરમાં બધું ધાન આવી જાય છે, બધી સુખ સગવડો ને બધું આવી જાય છે. કારણ કે ભગવાન તો શ્રી કૃષ્ણ પૂરી કરવાના જ છે આપણે. તો આ રીતે કોઈ સામેથી એવો કોઈ પ્રયત્નશીલ નથી કરતા. આપણે તો શું છે, હંમેશા ભગવાનની પાસે ભિખારીની જેમ જઈએ છીએ આપણે, કે મારું આ કરી દે, મારી આ ઈચ્છા પૂરી કરી દે, મારું આમ કરી દે, એવી રીતે. આવી રીતે કોઈ આપણે ભગવાનની ભક્તિ કરવાની છે બસ ખાલી. બાકી આપણને જે જોવે છે ને બધું એને ખબર છે, ઠીક સમય આપણને આપી દેશે. આપણે કોઈ જાતની માંગવાની બી જરૂર નથી આપણને. આના સંદર્ભમાં છે ને મને નાનકડી સ્ટોરી યાદ આવે છે, કદાચ ટાઈમ છે કે નહીં જોઈ લો પેલા. 3 થી 4 મિનિટ છે, કદાચ ચાલુ થઈ જશે, હજી 3-4 શ્લોક બાકી છે. આપણે એકવાર છે ને દુકાનમાં આપણે ગ્રોસરી શોપ હોય છે. હવે ગ્રોસરી શોપમાં શું છે, દુકાનદારનો નિયમ હોય છે, બધા પોતપોતાનું જેમ કે ત્યારે કાર્ટ લઈને જાય, ગ્રોસરી શોપિંગ કરી અને પાછા કાઉન્ટર ઉપર આવે અને પછી બિલ બનાવે, પૈસા ચૂકવે, કાર્ડ સ્વાઇપ કરે કે જે કઈ પણ કરે એ પ્રમાણે હોય. તો ત્યાં છે ને કેશ કાઉન્ટર ઉપર એક સરસ મજાનો આપણે ગિફ્ટ બોક્સ રાખેલો હતો, જેમાં પીપર, ચોકલેટ, કેડબરી ને બધું હતું. જે પણ કસ્ટમર આવે બધાની ફ્રી ઓફર હતી, તમે પોતાના મેળેમાંથી લઈ લો. એમાં બારમાં સ્ટીકર જ લગાડેલું હતું એ પ્રમાણે. તો આવી રીતે એક માં આવે છે એના નાના બાળકને લઈને, અને પોતે બધી આખી ગ્રોસરી શોપિંગ કરી લે છે અને પછી ત્યાં આવીને પેમેન્ટ ની બધું કરે છે. હવે એ પ્રમાણે દુકાનદાર ઓફર કરે છે કે તમે આમાંથી લઈ શકો છો. તો બાળકને ઓફર કરે છે કે તને આમાંથી પીપર, ચોકલેટ કઈ જોવે છે? તો બાળક ના પાડે છે. દુકાનદાર જયારે પૂછે છે ત્યારે દુકાનદાર હજી ફોર્સ કરે છે, કારણ કે બાળક નાનો તો બધાને ગમતું હોય પીપર, ચોકલેટ, કેડબરી નહીં. ફરીથી કે છે, લે ને બેટા, તું લઈ શકસ આમાંથી, તને કોઈ વાંધો નથી. ફરીથી બાળક ના પાડે છે. પછી છે ને દુકાનદાર એની માતાને કહે છે કે તમારે એમ જોતી હોય તો તમે એને આપી શકો છો. ત્યારે એની માતા બાળકને પૂછે છે, બેટા તને આમાંથી કઈ પીપર, ચોકલેટ કે કઈ જોવે છે? ત્યારે છે ને બાળક કાંઈ નથી બોલતો, બાળક ચૂપ રહે છે. 2 વાર જયારે દુકાનદારે પૂછ્યું ને ત્યારે પોતે ના પાડી, પણ માતાએ જયારે પૂછ્યું ને ત્યારે બાળક ચૂપ રહી ગયો. એટલે કે દુકાનદાર ઓટોમેટિકલી સમજી ગયો કે ભાઈ બાળકની ઈચ્છા છે. એટલે હવે દુકાનદાર શું કરે છે, પોતાના હાથેથી આખા ખોબામાં ભરી અને એના હાથમાં જે આપે છે, લગભગ 5, 10, 15 ની પણ એનાથી બી વધારે ચોકલેટ, કેડબરી ને 2 હાથા ખોબામાં ભરીને માતાને આપે છે ને કે લ્યો તમે આ બાળકને આપી દેજો. હવે જો કેટલું સરસ રીતે બાળક બી આપણે સમજદાર છે. 2 વાર જયારે દુકાનદારે પૂછ્યું ત્યારે ના પાડી, માતાએ પૂછ્યું ત્યારે ચૂપ રહ્યો. એટલે કે ઓલો ભગવાન આપણે એ રીતે દુકાનદાર સમજી ગયો. તો આવી જ રીતે પછી દુકાનદારે જયારે આપી ત્યારે કેટલી બધી આપી. હવે એ છોકરો જયારે પોતાના હાથેથી એમાંથી લે, એના નાના હાથેથી લે, તો એ કેટલી જ લઈ શકાય? 2, 5, 10 કે એટલી કેટલી કેડબરી કે પેપર, ચોકલેટ એના હાથમાં આવે. પણ જયારે દુકાનદારે આપી અને 2 હાથે ભરીને આપી ત્યારે કેટલી બધી અઢળક એના હાથમાં આવી ગઈ. તો એવી જ રીતે આપણું છે, આપણે માગીને કેટલું માગવાના ભગવાન પાસે, પણ જયારે ભગવાન આપણને આપશે, એમના હાથેથી આપશે, એમના 2 હાથોથી આપશે, ત્યારે આપણને ધાયરા કરતા બી વધારે આપણને મળવાનું છે. એટલે કે આપણે એવા કોઈ પ્રયત્ન અથવા કે ભિખારીની જે માગવાની જરૂર નથી. ભગવાનને બધું ખબર છે, આપણી બધું જરૂરિયાતો પૂરી પાડશે. આપણે ખાલી ભગવાનને
આપણે કેને ખુશ કરવાના છે બસ આપણી અનન્ય ભક્તિ દ્વારા. બસ આ રીતે આપણે સમજ્યા. હવે પછી 17મા શ્લોકમાં કહે છે કે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. એટલે કે બધા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણા ભક્તોના સરસ મજાના ગુણ વર્ણવી કે છે કે આ મને પ્રિય છે, આ મને અત્યંત પ્રિય છે, આ મને ખૂબ ગમે છે એવી રીતે. તો આના સંદર્ભમાં બી આપણે જોઈએ કે ભાઈ શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે. જેમ આપણે અહીંયા પ્રહલાદ મહારાજનો ફોટો છે, એમના પિતા હિરણ્યકશ્યપે એમને મારવાની કેટલી બધી કોશિશ કરેલી, તેમ છતાં બી બધી પરિસ્થિતિમાં આવી જ રીતે આપણે પોતે સ્ટેબલ રહ્યા અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયા આપણે. એટલે કે શું કે ભાઈ બધાથી ડિસ્ટર્બ નથી થતા. એટલે કે આવી રીતે ન તો હર્ષ પામતો નથી કે ન તો શોક કરતો નથી. ખરાબમાં ખરાબ બી આપણે લાઈફમાં કઈ થઈ ગયું હોય, આપણે માની લ્યો આપણું કોઈ પ્રિય પાત્રથી બી આપણે વિખૂટા પડી ગયા હોય કે કાંઈ બી થઈ ગયું હોય આપણે, પણ શું આપણે પછી જે થઈ ગયું એનો કઈ હોય વધારે શોક કરવાની જરૂર નથી આપણે. પણ શું આવી રીતે આપણે જો ભગવાનની ભક્તિ મારે કદાચ આપણા સારા માટે જ થયું હોય, આપણે એમ બી હોય. આવી રીતે જયારે પ્રહલાદ મહારાજને બધા એને મારવાની કોશિશ કરે છે, પોતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત છે અને એવી રીતે હંમેશા બચી જાય છે. પછી હવે આપણે જોઈએ 18 અને 19મા શ્લોકમાં કે જે શત્રુ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. હવે તમે કહેશો કે ભગવાનના આવી રીતે બધા પ્રત્યે દયાળુ હોય તો એને શત્રુ ક્યાંથી હોય? તો આમાં શું છે, આપણે કેવી રીતે સમજવાનું છે, ભગવાનના ભક્તને કોઈ શત્રુ નથી હોતો. પણ હવે સામેવાળો માણસ માની લો આ ભક્તને શત્રુ માનતો હોય તો તમે શું કરો? માની લો એક સરસ મજાનો ભગવાનનો ભક્ત છે, એની સામે બે માણસ છે, એક્સ અને વાય. હવે એક્સ સમજે છે કે આ બધું બરાબર છે, આ છે, પણ વાય સમજે છે કે આ ભક્તને કે ભાઈ આ તો મારો દુશ્મન છે, આવી રીતે આમ છે, એની પાસે છે, ઈર્ષા કરતો હોય કે કઈ બી કરતો હોય. એટલે કે ઈ સેન્સમાં આપણે સમજવાનું છે કે શત્રુ અને મિત્રો સાથે, એટલે કે આ જે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત હોય એના માટે બંને સરખા છે. ક્યારે પણ એવો કઈ નિર્ણય લેવાનો આવે બંને માટે ઇક્વલ નિર્ણય આપે, એટલે કે બધા રીતે સમાન રીતે વર્તે. ઈ ડિફરન્સ નો રાખે કે ભાઈ ઓલો તો મને દુશ્મન તરીકે લે છે ને, ચાલ હવે મારા હાથમાં મોકો આવ્યો છે હું પણ એને નહીં છોડું, એવો કોઈ નો ભાવ એનામાં હોય કે ભાઈ ઓલા આમ કર્યું આ આમ કર્યું. નહીં તો શું છે ભાઈ એના ને મારામાં ફરક શું રહેશે? ઈ એના પ્રમાણે વર્તે છે, હું તો મારા પ્રમાણે વર્તું ને, બસ મારે મારો નિયમ ધર્મ નથી છોડવો. એટલે કે આવી રીતે શત્રુ અને મિત્ર વચ્ચે કોઈ જાતનો ભેદભાવ ન રાખે અને સમાન રીતે વર્તે. જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, એટલે કે અનુકૂળ સ્થિતિમાં અથવા પ્રતિકૂળ સ્થિતિમાં, ગમે તે રીતે સુખ દુઃખમાં, કીર્તિમાં તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે. એટલે કે બધામાં આવી રીતે સ્ટેબલ માઇન્ડ તરીકે રહીએ છે. જે દુસંગથી સદા અડકો રહે છે, એટલે કે દુસંગ એટલે કોનો દુસંગ કેળવવાનો આપણે? કે જે લોકો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં માનતા ન હોય, ભગવાનને ન માનતા હોય, નાસ્તિક હોય, અથવા એવી રીતે આપણે એનો છે ને અપમાન નથી કરવાનું કે આપણે એડવાઇસ બી નથી આપવાની. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા અધ્યાયમાં બી ના પાડેલી છે કે જે લોકો મારી પ્રત્યે આપણે અનુરક્ત ન હોય એને તમે સીધી રીતે આપણે એમાં પ્રવૃત્ત થવા ન કહી શકો, પણ આસ્તે આસ્તે જ્ઞાન આપી શકો. એટલે કે આરા બધા અવાજ છે, સંઘથી આપણે અળગું રહેવાનું, એને થોડું એવોઇડ કરવાનું. આપણે સદા મૌન ધારણ કરે છે, એટલે કે એમ નહીં કે ભાઈ મોઢું ફુલાવીને રહેવાનું, પણ શું કે ભાઈ જરૂર પડે એટલું બોલવાનું. એટલે જેમ આપણામાં કહેવત છે ને કે ભાઈ તોલીને બોલવાનું. આપણે જેમ સોનાને આપણે તોલામાં માપીએ ને એવી રીતે તોલીને બોલવાનું, જ્યાં જેટલું જરૂર હોય એ પ્રમાણે બોલવાનું. બને ત્યાં સુધી હા કે નામાં જવાબ આપતો હોય તો પછી વધારે કે આપણે બોલવાની જરૂર નથી. હા, જો તમે કોઈને અત્યારે સમજાવતા હોય ત્યારે હું કરું છું, હું ખાલી સ્લાઇડ વાંચી જાઉં તો પછી આપણને ફાયદો ન થાય, થોડુંક મારે અહીંયા બોલવું પડે છે. એટલે કે સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. જે મળે બધું બરાબર છે, ભગવાનની કૃપાથી મળ્યું. જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, એટલે કે શું કે ભાઈ જે સિચ્યુએશનમાં, જે પરિસ્થિતિમાં જેવું રહેઠાણ કે જ્યાં મળ્યું હોય એટલી રીતે એને એડજસ્ટ કરી લેવાનું. આજની તારીખમાં એક દાખલો આપું, જેમ ઘણી વાર આપણને માની લ્યો લગ્ન સરામાં ઇન્વિટેશન મળ્યું હોય, 1-2 મિનિટ ઓવર થઈ ગઈ છે, બસ હજી 1-2 મિનિટ લઈશ આપ સૌની. પ્લીઝ મારી સાથે રહેવા સૌને વિનંતી. માની લો કોઈ લગ્ન પ્રસંગમાં આપણને ઇન્વિટેશન આપ્યું હોય અને કોઈ આપણે શું છે કે થોડુંક આપણને ઓછી સગવડ ને બધું મળતું હોય તો આપણે શું ઘણી વાર પહેલા પૂછીએ ઉતારો ક્યાં આપવાના છે, કેવી રીતે રાખવાના છે, ક્યાં છે, આમ છે, બધી કેટલી બધી કન્ડિશન ને બધું હોય આપણે. એટલે કે આ બધી ચીજો કોઈ કન્ડિશન ને બધું રાખવાનું ન હોય. આપણે જે પ્રમાણે આપણે એનો પ્રેમ જોવાનો છે, એનો ભાવ જોવાનો છે. એ આપણને બોલાવે છે, આપણને આદર આપે છે, આપણને માન સન્માન આપે છે, જેવી જગ્યામાં રાખે એ પ્રમાણે આપણે એમાં એડજસ્ટ થવું જોઈએ. એટલે કે શું બધાની સાથે આપણે
એડજસ્ટેબિલિટી અથવા સુટેબિલિટી અથવા ફ્લેક્સિબિલિટીનો ગુણ આપણે કેળવવો જોઈએ. એટલે કે જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે પ્રમાણે છે એ પ્રમાણે બધું ચલાવે, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે. લાઈક આવી રીતે તમે અલગ અલગ શ્લોકો કાઉન્ટ કરજો. 13મા શ્લોકથી લઈને 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ટોટલ અહીંયા 16 કેરેક્ટરિસ્ટિક્સ ભક્તોના વર્ણવે છે. એટલે કે આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ દરેક શ્લોકમાં કહે છે મને વધારે ગમે છે, મને પ્રિય છે. પછી અંતિમ શ્લોકમાં કહે છે કે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પથનું અનુસરણ કરે છે. એટલે કે આવી રીતે ભગવાનની ભક્તિ જે પ્રમાણે આપણને જીપીએસ માર્ગદર્શન આપ્યું કે આવા પથનું, એટલે કે આવી રીતે આપણા રસ્તાનું જ આપણે અનુસરણ કરશું અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની, એટલે કે આપણા જીવનનું લક્ષ્ય એમની પ્રાપ્તિ જ છે, એના સિવાય વધારે કોઈ ઊંચું ધ્યેય છે નહીં. અને જો એ મળી ગયું તો આપણને બધું મળી ગયું. શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવો ભક્તો મને અતિશય પ્રિય હોય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમાપ્ત કરે છે. અલગ અલગ રીતે આપણને સમજાવે છે કે આવા ગુણો સાથે જે હોય બધો મને પ્રિય ભક્ત બની શકે છે. અહીંયા આપણે 12મો અધ્યાય પૂરો થાય છે. વાંચા કલ્પતરુભયસ્ય કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. મેં આપની 3-4 મિનિટ વધારે લીધી હતી. તમારી સાથે રહેવા બદલ સૌને ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. જય નિષ્ઠા માતાજી. હરે કૃષ્ણ. આ વચ્ચે એક પોઈન્ટ ઉપર એવું આવ્યું કે વ્યક્તિએ સહન શક્તિ રાખવી જોઈએ, એ વસ્તુ સાચી છે. પણ કદાચ કૃષ્ણ ભગવાને એવું બી કીધું છે ને કે ખોટું સહન કરવું એ બી એક ગુનો છે. કે તમે કોઈ બી જગ્યાએ કોઈ સિચ્યુએશનમાં ઊભા છો તો કોઈ વ્યક્તિ ખોટું કરે છે એ તો ખોટો છે, પણ એની સામે કદાચ થોડુંક ખોટું સહન કરવા વાળું બી ખોટું જ કહેવાય. એ વસ્તુ સાચી છે ખરેખર કે સહન કરવું જોઈએ ખોટું પછી? આમાં છે ને માતાજી 2 રીતે લેવાનું છે આપણે. સૌ પ્રથમ તો શું છે કે ભાઈ સાચું અને ખોટું નો નિર્ણય કરવા વાળું કોણ? આપણે તો 100% તો ના જ હોઈ શકીએ. બસ તો પછી છે ને પેલું આપણે ત્યાં જ આવી જાય છે કે ભાઈ આપણે કોઈ નિર્ણય લેવા વાળા છીએ નહીં કે ભાઈ ઈ સાચું કરે છે અથવા ઈ ખોટું કરે છે તો હું સાચું કરું છું તો હું ખોટું કરું છું. આપણે છે ને જજમેન્ટલ આપણે પોતાની સિચ્યુએશન અને પરિસ્થિતિ પ્રમાણે આપણે બનાવી લઈએ છીએ અને એ પ્રમાણે આપણે અર્થઘટન કરીને આપણે બિહેવ કરીએ છીએ અને વર્તીએ છીએ આપણે. પણ એમાં શું છે, સાચું અને ખોટુંની છે ને એક ક્લિયર કટ ડેફિનેશન ઘણી જગ્યાએ આપણને મળી બી જાય છે કે ભાઈ ચાલો આ ચીજ આપણે આ પ્રમાણે થવી જોઈએ અને જે પ્રમાણે રૂઢિરૂઢક છે પ્રમાણે થાય છે એ પ્રમાણે સાચી છે પ્રમાણે માની લઈએ. અને એનાથી કોઈ અવળી રીતે કરતું હોય અને અગેન્સ્ટમાં ચાલતું હોય, જેમ કે આપણે પ્રવાહની અગેન્સ્ટમાં ચાલે તો આપણે કહી શકીએ કે ભાઈ થોડું ઘણું આપણે અંશે ખોટું છે, તો એ રીતે આપણે કહી શકીએ. પણ જે વ્યક્તિગત જે આપણને હોય છે ને બધું કે એને આમ કેમ કર્યું, એને આમ તો ન વિચારવું જોઈએ, મેં તો આમ છે, ત્યાં છે ને આપણો અહંકાર આવે છે આપણો. અને ત્યાં આપણે સાચા ખોટાની સારી રીતે પરિભાષા જાણી શકતા નથી અને આપણા અર્થઘટન પ્રમાણે આપણે ચાલીએ છીએ. તો એવી પરિસ્થિતિમાં વધારે શું છે કે ભાઈ આપણે પોતે છે ને મૌન ધારણ કરી લેવું છે, કારણ કે આપણે જજ કરવા વાળા નથી. લેટ ધ અધર પર્સન ડિસાઇડ, અથવા બાકી લોકોને જે પ્રમાણે કરવું હોય એ પ્રમાણે કરે. આપણે સાચા અથવા સારાનો માર્ગ આપણે અપનાવવાનો અને એ રીતે આપણે વર્તવાનો. અને જયારે ડેફિનેટલી જે પ્રમાણે કીધું ને કે ભાઈ ખોટાને સહન ન કરવું જોઈએ, તો એને પણ આપણે સંદર્ભમાં લઈ લઈએ કે જેથી કરીને એ પણ આપણું ક્લિયર થઈ જાય. આજે ક્યારેક કોઈ સામૂહિક રીતે બહુ ખોટું થતું હોય ને તો એની અગેન્સ્ટમાં છે ને અવાજ ઉઠાવવો જોઈએ. એની અગેન્સ્ટમાં આપણે પોતાનું મંતવ્ય જણાવવું જોઈએ કે ના ભાઈ આ ચીજ સામૂહિક રીતે જે થાય છે તદ્દન ખોટી છે. આપણે ત્યાં છે ને આપણે ખોટું સહન ન કરવું જોઈએ, કારણ કે હંમેશા આપણે ખોટું ઇસ્ટેબ્લિશ થયેલું છે ને. ઘણા લોકો એવી કોઈ પ્રવૃત્તિ અથવા તામસી બુદ્ધિથી અથવા તામસી પૂર્વક રીતે વર્તતા હોય તો એ ડેફિનેટલી ખોટું છે, એની અગેન્સ્ટમાં આપણે અવાજ ઉપાડવાનો. પણ જો વ્યક્તિગત રીતે હોય ત્યારે આપણે પોતે જજમેન્ટલ નહીં બનવાનું કે ભાઈ ઈ સાચું અથવા ઈ ખોટું અથવા હું સાચી અથવા હું ખોટી, એવી રીતે નહીં. અને સામૂહિકના અગેન્સ્ટમાં હંમેશા અવાજ ઉઠાવવાનો ખોટું હોય તો. હરે કૃષ્ણ માતાજી. આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર. પ્રભુજી, મારે એક પ્રશ્ન છે. જી માતાજી, બોલો. આપણે પહેલા જ શ્લોકમાં બતાવ્યું કે સગુણ સાકાર રૂપની પણ પૂજા કરીએ તો ભગવાન પ્રસન્ન થાય, બરાબર? તો એમાં તો આપણને ખબર પડે છે કે સ્વરૂપ કેવું હોય, પણ નિરાકાર સ્વરૂપમાં નો પણ એ પ્રિફર કરે છે કે આપણે એ રૂપને પણ ભજી શકીએ. તો નિરાકાર રૂપ કેવું હોય? નિરાકાર રૂપ